તો ભક્તિ જે આખી ભગવદ ગીતાનો સાર છે, તો શું કામ એ વચમાં આપેલું છે? પહેલા શું કામ એ નોલેજ નથી આપેલું? હરે કૃષ્ણ. તમને શું લાગે છે? અશ્વિની માતાજી, ઈલા માતાજી, નિરાલીજી, સુરક્ષા માતાજી. પછી ભક્તિઓ બી ઇમ્પોર્ટન્ટ છે, તો ભક્તિ જ કરવાની છે. એ અલ્ટિમેટ જે એમાંથી સાર નીકળે છે, તો એ પહેલા જ શું કામ ભગવાને નથી કીધું? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે? કોઈ શેર કરવા માંગે છે? ઓકે, તો છઠ્ઠા અધ્યાયમાં આપણે જોયું હતું ને, છઠ્ઠો અધ્યાય કયું હતું આપણું? હરે કૃષ્ણ. છઠ્ઠો અધ્યાય જોયું ને આપણે, ધ્યાન યોગ. તો એમાં ભગવાને 6.47 માં વાત કરી હતી, યોગી નામ અપી સર્વેશામ. એ જે શ્લોક હતો 6.47, તેમાં ભગવાને શું કીધું હતું કે શ્રદ્ધાવાન ભજતે યો મામ, કે જે ભક્તિથી શ્રદ્ધાથી મને ભજે છે, આવો જે ભક્ત છે, આવો જે યોગી છે, એ ઉચ્ચતમ છે, એ શ્રેષ્ઠ છે. તો જયારે આખો અષ્ટાંગ યોગ જે આપણી માટે હવે કલયુગમાં તો પોસિબલ જ નથી, તો એનું પણ જયારે ભગવાન નોલેજ આપી દે છે, તો પછી લાસ્ટમાં એનું કન્ક્લુઝન આપી દે છે ભગવાન. 6.47 માં આપણે જોયું હતું, ભગવાને કીધું હતું કે કોણ શ્રેષ્ઠ છે? તો જે ભક્તિમય સેવામાં પરોવાયેલો હોય, એવા જે યોગી છે એ શ્રેષ્ઠ કહેવાય. તો આ જે ભક્તિ યોગ છે ને, આ કેવું છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો કોઈ આપણી પાસે ધારો કે ખૂબ પ્રેશિયસ વસ્તુ હોય છે, મૂલ્યવાન વસ્તુ, તો આપણે એને કેવી રીતે રાખીએ છીએ? એને આમ સંભાળીને કપાટમાં સેફમાં આપણે રાખીએ ને સંભાળીને. તો સેમ વે આ જે ભક્તિ યોગ છે એ કેવું છે, તો મોતી જેવું છે. મોતી, જો મોતીને શોધવું હોય તો જે ગોતાખોર એમને ખબર હોય કે કેટલી મહેનત એટલા મોતીને શોધવા માટે એમને લાગી છે. સમુદ્રમાં એ ખૂબ ઊંડે સુધી જાય, પછી ત્યાંથી મોતી પણ મળે કેવી રીતે? તો સીપ હોય છે, તો ઉપર પણ એનો શેલ હોય, નીચે પણ શેલ હોય, અને વચમાં એના જે મોતી આપણને પ્રાપ્ત થાય છે. તો આવી રીતે ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે ને, એને આપણે ઢાંકીને આમ સુરક્ષિત રાખીએ છીએ ને, સેફ. તો એવી જ રીતે આખી ભગવદ ગીતામાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે તો ભક્તિ યોગ છે. તો એને 2 કવરિંગથી ઢાંકેલું છે. પહેલાનો અધ્યાય જે હતા કર્મયોગના, અને આગળ જે હજી આવશે કાલથી જે આપણે શરૂ કરીશું, તો એ હશે જ્ઞાન યોગના. તો જેવી રીતે સેન્ડવિચ હોય છે, તો સેન્ડવિચમાં વચમાં જે હોય ક્રીમ હોય છે ને, જે ચીઝ હોય છે એ, તો આવી રીતે ક્રીમ જે છે, ભગવદ ગીતાનો ક્રીમ, એ ભક્તિ યોગ છે. તો આપણે જોઈશું હવે ભક્તિ યોગમાં ભગવાન આપણને અલગ અલગ જે ભક્તિ કરવાના તબક્કા છે એ બતાવવાનો છે. તો અધ્યાય 12 શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ એવં સતત યુક્તા યે ભક્તા સ્વામ પર્યુપાસતે યે ચાપ્ય અક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે, અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બે માંથી કોને વધારે પૂર્ણ અથવા તો સિદ્ધ માનવા? હવે અર્જુનજી આ પ્રશ્ન પૂછી રહ્યા છે આપણા બધા માટે. આપણે જોયું હતું 10મા અધ્યાયમાં જ, અર્જુનને તો ખબર હતી. અર્જુનને કીધું હતું ને કે અર્જુનને ખબર છે કે કૃષ્ણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, પણ અર્જુનજી આ પૂછી છે શું કામ? કારણ કે એમને ખ્યાલ હતું કે ભવિષ્યમાં એવા ઘણા બધા લોકો આવશે જે નિર્વિશેષમાં, નિરાકારમાં ભગવાન કોણ છે, જો એમને આપણે પૂછીએ કે ભગવાન કોણ છે, તો એક કે નિરાકાર, એક તું હી નિરાકાર. આપણે જોયું હતું ને કે આપણે બધા ભૌતિક જગતમાં જે કંઈ પણ અસ્તિત્વમાં છે, બધાનું કઈ ને કઈ આકાર છે, પણ આપણે ભગવાનનું જો પૂછીએ એમને કે ભગવાન કોણ છે, પછી આવા જે લોકો હોય છે એ કહેતા હોય ભગવાન તો નિરાકાર છે. તો અને હમણાં પણ આપણે આજુબાજુ આપણે જોઈએ તો એવા ઘણા સંપ્રદાય ચાલે છે જે નિર્વિકારમાં માનતા હોય. ભગવાન એટલે કે બ્રહ્મ. આપણે જોયું હતું ને કે 3 જે ઈશ્વરની અનુભૂતિના, ભગવત પ્રાપ્તિના જે 3 તબક્કા હતા, તો એમાંથી પહેલું જે હતું તો બ્રહ્મ હતું. બ્રહ્મ એટલે કે ભગવાનથી જે પ્રકાશ આવે છે. તો ભગવાન કેવા છે? તો ભગવાન જે છે, ભગવાન શાશ્વત છે, અનાદિ છે. તો એમનાથી જે પ્રકાશ આવે છે એ પણ શાશ્વત છે. એવું નથી કે પ્રકાશ થોડીક વાર સુધી આવે છે, પછી વચમાં ઉભો રહે છે, ને પછી ફરીથી કન્ટિન્યુ એ પ્રકાશ આવે. તો આ જે પ્રકાશ છે ને, તો એ કન્ટિન્યુઅસલી આવે છે, કારણ કે ભગવાનનું તેજ છે. તો એવી રીતે જે નિરાકારમાં માનતા હોય એ લોકો શું માને કે તેજ એટલે કે આ જે બ્રહ્મમાં જે લોકો ફસાઈ જાય છે. અને બ્રહ્મને પ્રાપ્ત કરવું એ કેટલું દુષ્કર છે. આપણે જોયું હતું ને કે એવું નથી કે બ્રહ્મને પ્રાપ્ત કર્યું છે તો ભગવાનની પ્રાપ્તિ નથી થઈ.
એ પણ ભગવાન પ્રાપ્તિનો જ એક તબક્કો છે, પણ કેવો છે? આંશિક છે. આપણે જોયું હતું કે 3 તત્વ જે હોય છે, સત, ચિત અને આનંદ, તો એમાંથી કેવલ એક જ તત્વ ત્યાં હોય છે, સત. તો ત્યાં એ કેવું છે? તો ભગવાને પોતે જ કીધું હતું કે ખૂબ દુષ્કર છે. એ આ જે માર્ગ હતું ને કે બ્રહ્મ વાળું, તો ભગવાને કીધું હતું કે ખૂબ દુષ્કર છે, અને એવી રીતે પણ ત્યાંથી ને ભટકવાના ચાન્સીસ તો ખૂબ જ વધારે છે. તો એના કરતા ભગવાને કીધું હતું કે ભક્તિ જે છે એ સુખકર પણ છે અને સરળ પણ છે આ આચરવામાં. તો અહીંયા જે છે અર્જુનજી પૂછી રહ્યા છે હવે કે બંનેમાંથી કયું માનવું ભગવાન? કે તમારું નિરાકાર સ્વરૂપની પૂજા કરીએ અમે, કે તમારા સાકાર રૂપમાં તમે જેમ કહી રહ્યા છો? હવે કાલના જ અધ્યાયમાં આપણે જોયું હતું કે વિશ્વરૂપના દર્શન આપ્યા ભગવાને, પછી એના પાછળ શું કર્યું? તો ચતુર્ભુજ સ્વરૂપના દર્શન આપ્યા, અને પછી દ્વિભુજ, અને પછી ભગવાન કહે છે કે હવે જે તારી સમક્ષ છે મારું જે સ્વરૂપ છે, એટલે કે દ્વિભુજ સ્વરૂપ, આ મારું ઓરિજિનલ સ્વરૂપ છે, આવું ભગવાને કીધું હતું. અને આ રૂપમાં મને જોવા માટે દેવતાઓને પણ આ દુર્લભ છે, બધા લાલાયિત હોય છે ભગવાનના આ ઓરિજિનલ રૂપને જોવા માટે. તો હવે જો નિરાકારમાં માનીએ તો પછી નિરાકારની પૂજા કેવી રીતે કરવાની? નિરાકાર માનીએ કે બ્રહ્મ એટલે કે એ જ છે જીવનનો ગોલ, જ છે બ્રહ્મમાં ભળી જવું. આપણે જોયું હતું કે આત્મા અને પરમાત્મા તો અલગ અલગ છે, ક્યારે પણ વિલીન થઈને એક નથી થઈ જતા. આપણે ભગવાનના અંશ છીએ, પરમાત્મા જે છે એ વિભુ છે અને આપણે અંશ છીએ. તો જો બ્રહ્મને જ આપણે માનીએ કે અલ્ટિમેટ ગોલ બ્રહ્મ જ છે, નિરાકાર જે છે એ જ અલ્ટિમેટ છે, તો પછી એની ઉપાસના કેવી રીતે કરવાની? પછી નિરાકારમાં માનીએ તો ભોગ કેવી રીતે ધરાવવાનું? ભગવાનની સેવા કેવી રીતે કરવાની? સ્મરણ કેવી રીતે કરવાનું ભગવાનનું? એ બહુ જ ડિફિકલ્ટ છે આવી રીતે ભગવાનને ભજવું. પણ જો આપણે સાકારમાં માનતા હોઈએ તો આપણે ભગવાનના જે છે ને આપણને નિત્ય દર્શન થતા હોય છે. હવે આપણે સવારની મંગળા આરતી કરીએ તો મંગળા આરતીમાં આપણે ભગવાનના કેવા સુંદર ભગવાનના વિગ્રહના આપણે દર્શન કરતા હોઈએ છીએ. ભગવાને કીધું હતું કે કલિયુગમાં હું વિગ્રહ રૂપમાં તમારી સમક્ષ હોઈશ. તો ભગવાનની સાક્ષાત ભગવાન જ છે એ જે વિગ્રહ છે. બ્રહ્માજી પણ કહે છે ને સચ્ચિદાનંદ વિગ્રહ, તો વિગ્રહ રૂપ જે છે એ ભગવાન પોતે જ છે ત્યાં વિરાજમાન. એ જ ભાવથી આપણે ભગવાનને ભજવું જોઈએ, કારણ કે સાક્ષાત ભગવાન જ છે. તો સવારે આપણે મંગલા આરતી જયારે અટેન્ડ કરીએ છીએ, ખૂબ સુંદર મંગલા આરતી થતી હોય છે, ગુરુ અષ્ટકમ, એમાં આપણે જે છે કે બોલતા હોઈએ છીએ સંસાર દાવા નલલીઢ લોક પ્રાણાય કારુણ્ય ઘનાઘનત્વમ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણાનભસ્ય વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. આવી રીતે આખો જે ગુરુ અષ્ટકમ કરીને આવે છે તો મંગલા આરતીમાં આપણે બોલતા હોઈએ છીએ, ત્યારે સાક્ષાત ભગવાનના આપણે વિગ્રહ રૂપમાં દર્શન કરતા હોઈએ છીએ. અને ગુરુ અષ્ટકમ છે એટલે કે 8 પદોમાં આ આખી આરતી બોલતા હોઈએ છીએ. પ્રભુપાદજીની પણ આપણે આરતી ઉતારીએ છીએ. તો પછી જયારે 9મો છે તો એના જે એમણે લખી છે ને કે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, જેમણે આ મંગલા આરતી જે છે એ લખી છે, એમણે કીધું છે કે જે 9મો છે ને એમાં ફલશ્રુતિ આપી છે કે એક તો અષ્ટકમ આપણે રોજ જે નિયમિત બોલતા હોઈએ છીએ મંગલા આરતીમાં, પણ આખીરમાં એમણે શું આપ્યું છે તો ફલશ્રુતિ. એમણે કીધું છે કે જે કોઈ પણ સવારના બ્રહ્મ મુહૂર્તમાં આ મંગલા આરતી જોરથી ઉચ્ચ સ્વરમાં જો ગાશે તો એની શું થશે? તો સાક્ષાત વૃંદાવનનાથ એટલે કે કૃષ્ણના ધામની પ્રાપ્તિ થશે. આપણે જોયું હતું ને કે ભગવાને કીધું હતું અર્જુનને કે તું નિર્ભય થઈને ઘોષણા કર કે ન મેં ભક્ત્યા પ્રણશ્યતિ, કે મારા ભક્તનો ક્યારેય વિનાશ નથી થતો. અર્જુનને કીધું હતું ને કે ઘોષણા કરવા માટે. શું કામ? કારણ કે ભગવાનના ભક્તો જો કોઈ આપણને ગેરંટી આપે, તો ભગવાન કોઈ વચન આપે તો ભગવાન એને ઠુકરાવી શકતા નથી. તો એવી જ રીતે આજે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોરજી છે, જેમણે આમ મંગલા આરતી લખી છે, એમણે ગેરંટી આપી છે કે ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. તો રોજ સવારે આપણે જરૂરથી મંગલા આરતી અટેન્ડ કરવી જોઈએ, તેનાથી આપણને ધામ પ્રાપ્તિ થાય. પછી પ્રભુપાદજી છે આપણા, પ્રભુપાદજીએ પણ આપણને આપ્યું છે ને વચન કે 16 માળા જો તમે નિયમિત કરશો અને 4 નિયમોનું પાલન કરશો તો પછી તમને ભગવત ધામની પ્રાપ્તિ થશે. કારણ કે ભગવાનના ભક્તો જો ગેરંટી આપે તો ભગવાન એને ક્યારે પણ ઝુટલાવતા નથી. તો આવી રીતે આપણે જે સવારમાં મંગલા આરતીના દર્શન કરીએ છીએ, તો વિગ્રહ રૂપમાં ભગવાનના દર્શન કરીએ છીએ જે સાકારમાં માનતા હોઈએ. અને પછી એને પાછળ શ્રીમદ ભાગવતમનો ગુજરાતી વર્ગ 7 વાગે રોજ સવારે હોય છે, તો એમાં આપણે શું કરતા હોઈએ છીએ? શ્રીમદ ભાગવત એટલે ભગવાનનું જ અવતાર છે. કયો અવતાર કહેવાય એને શ્રીમદ ભાગવતમને? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવત જે છે તો એને કયો અવતાર કહેવામાં આવે છે ભગવાનનું? તો એને ગ્રંથ અવતાર કહેવામાં આવે છે ભગવાનનું જે છે. જે જિગ્નેશ પ્રભુજી આન્સર આપ્યું છે તો ગ્રંથ અવતાર છે સાક્ષાત ભગવાન જ છે. જો આપણા ઘરમાં શ્રીમદ ભાગવતમનો સેટ હોય ને તો આ સાક્ષાત કૃષ્ણ છે, કૃષ્ણનો ગ્રંથ અવતાર છે. પછી આપણે 16 માળા જપ કરીએ છીએ તો 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાને કીધું છે ને યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, અને નામ અને નામીમાં કોઈ ભેદ નથી. કૃષ્ણે કીધું છે કે જેટલી એમની પોતાની શક્તિ છે એ બધી શક્તિ એમણે પોતાના નામમાં આપી દીધી છે. એટલે આપણે હરે કૃષ્ણ મંત્રનો જપ કરતા હોઈએ છીએ તો એ પણ શું છે? એ પણ સાક્ષાત કૃષ્ણ છે. જો આપણે સાકારમાં માનતા હોઈએ તો પછી આપણે ભગવાનને ભોગ ધરાવી શકીએ, તો પછી આપણે એકાદશીનો વ્રત કરી શકીએ અને ભગવાનની ભક્તિમાં સેવા કરી શકીએ. જો આપણે નિરાકારમાં માનીએ તો પછી કેવી રીતે કરવાનું? ભગવાનનું સ્મરણ કેવી રીતે કરવાનું? જો આપણે ભોગ ધરાવતા હોઈએ તો આપણને થાય ક્યારેક થાય ને કે મોડું થઈ જાય તો આપણે એમ માનીએ કે અરે મારા ઠાકોરજી હજી જમ્યા નથી, હજી મેં ભોગ નથી લગાવ્યો, આવું આપણને ફીલ થયા કરે છે. પણ જો નિરાકારમાં માનીએ તો કેવી રીતે આપણે સ્મરણ કરવું? તો એ ખૂબ ડિફિકલ્ટ વે છે ભગવાનને માનવાનું. અને આ જે છે કમ્પ્લીટલી આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે જે ભગવાનનું ઓરિજિનલ રૂપ છે. અહીંયા ફોટોમાં કેટલું સુંદર ભગવાનનું રૂપ દેખાઈ રહ્યું છે. તો ઓરિજિનલ રૂપ છે ભગવાનનું શ્યામ સુંદર. એ રૂપમાં આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ અને ભગવાનના ધામની પણ પ્રાપ્તિ કરી શકીએ. અને કેવું છે આ જે માર્ગ છે ભક્તિનો, અહીંયા આ જ અધ્યાયમાં આપણે ડિટેલમાં જોઈશું તો ખૂબ સુખકર છે. આ માર્ગ ઉપર આપણે ખૂબ જે છે કે હવે ભોજન તો આપણે કરતા જોઈએ છીએ નિયમિત, જો આપણે ભોગ લગાવીને જો આપણે ભોજન કરીએ તો પછી થઈ ગઈ આપણી ભક્તિમાં સેવા થઈ ગઈ. એવી જ રીતે ને કીર્તન કરતા હોઈએ ભગવાનના નામનું તો ભક્તો કેવા આનંદમાં જે છે કે ભગવાનના કીર્તનમાં નૃત્ય કરતા હોય અને આવી રીતે ખૂબ એન્જોય કરતા હોય. એટલે ભક્તિમાં જે સેવા છે ને એમાં આનંદ આપણને પ્રાપ્ત થઈ શકે, કારણ કે કૃષ્ણ સાથે આપણો જે શાશ્વત સંબંધ છે. તો કૃષ્ણ કેવા છે? સચિત અને આનંદ. તો આપણો પણ સ્વભાવ, આત્માનો સ્વભાવ કેવો છે? તો સચિત અને આનંદ. તો આનંદની પ્રાપ્તિ આપણને ક્યારે થાય? ત્યારે આપણે કૃષ્ણ સાથેના સંબંધને ફરીથી પ્રસ્થાપિત કરીએ છીએ. આપણે ભૂલી ગયા છીએ. તો વિશ્વરૂપ આખો દર્શન બતાવ્યું પછી ભગવાને બતાવ્યું હતું કે એમનું જે ઓરિજિનલ રૂપ છે એ કયો છે. પછી અહીંયા જે છે ને કે કાલના અધ્યાયના 11.54માં જે હે અર્જુન, કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ એ રૂપમાં સમજી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. તો ભગવાને કીધું હતું ને 11.54માં કે ભગવાનને કેવી રીતે જાણી શકાય છે? તો કેવળ અને કેવળ એક જ રસ્તો છે. કયો રસ્તો છે? અનન્ય ભક્તિ. કેવળ અને કેવળ અનન્ય ભક્તિથી જ આપણે જે શ્રી કૃષ્ણને એમના મૂળ સ્વરૂપમાં જાણી શકીએ છીએ. અને એ જ વિધિથી મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. તો આ ગુહ્યતમ જ્ઞાન છે. ભગવાને કીધું છે ખૂબ જ ગુહ્યતમ જ્ઞાન છે. કયું? કે ભગવાનને આપણે અનન્ય ભક્તિથી જ કેવળ પ્રાપ્ત કરી શકીએ, જાણી શકીએ. તો આ જે છે ભગવાને કીધું છે કે આવો જ્ઞાન ક્યારે આપણે સમજી શકીએ? જ્યારે આપણે ભક્તિમય સેવામાં પરોવાયેલા હોઈએ. તો 11.54માં ભગવાને ખૂબ ક્લિયર કીધું હતું. અને 55માં શું કીધું હતું? હે પ્રિય અર્જુન, જે વ્યક્તિ સકામ કર્મ તથા મનોધર્મના કલ્મશથી મુક્ત થઈને મારી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે છે, જે ભક્તો મારે માટે જ કર્મ કરે છે અને મને જ જીવનનો લક્ષ્ય સમજે છે, જે માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નિશ્ચિત જ મને પ્રાપ્ત કરે છે. તો ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભગવાને આટલી બધી વાતો બતાવી હતી કે કેવી રીતે પ્રાપ્ત કરી શકાય. તો કેવળ અને કેવળ કૃષ્ણનું ચિંતન કરતો હોય અને સકામ કર્મમાં કોઈ આસક્તિ ન હોય, જે કંઈ પણ કરે ભક્ત શું કરતા હોય છે? અકર્મ કરતા હોય છે. જે કંઈ પણ કરે છે એ કૃષ્ણ પ્રત્યાર્થી કરે છે. તો જ આપણે કૃષ્ણને શુદ્ધ ભક્તિથી, અનન્ય ભક્તિથી જ આપણે કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ. આ જમીલવાળી ઘટના પણ જોઈ હતી ને આપણે. ક્યારે એને વિષ્ણુના દૂતો લેવા આવે છે? જ્યારે શુદ્ધિ આવી ગઈ. આટલા વર્ષો જયારે હરિદ્વારમાં તપસ્યા કરે છે, પછી જયારે એમનામાં શુદ્ધિ આવી જાય છે ત્યારે એમના જે દૂતો છે એ ભગવાનના લોકમાં લઈ જાય છે. તો હવે અહીંયા એક એનોલોજી આપેલી છે જેના થ્રુ આપણે ભક્ત કેવા હોય ને, નાસ્તિક ભક્ત એટલે કે આસ્તિક અને જે અભક્ત છે એટલે કે નાસ્તિક, તો બંનેમાં કેવી રીતે ડિફરન્શિએટ કરી શકીએ આ ઉદાહરણ સાથે આપણે સમજવાની કોશિશ કરીશું. તો અહીંયા બે બાળકોનું એટલે કે બે ભ્રૂણ જે હોય છે કે માતાના ગર્ભમાં હોય છે, એમના બંનેના વચ્ચેના જે કોન્વર્સેશન છે, જે વાર્તાલાપ છે એ અહીંયા આપેલા છે. તો એના થ્રુ આપણે સમજીશું કે ભક્તો અને અભક્તની થિંકિંગ કેવી હોય છે. તો પહેલું જે બાળક છે ને એ શું કે, એટલે કે એને આપણે ભક્ત સાથે સરખામણી કરી શકીએ.
હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી મારી માતાને મળવું છે, એવું જે પહેલો બાળક છે ને એ કહેતું હોય. તો ભક્ત કેવા હોય છે? ભક્તોને એવું હોય ને કે આ આપણે અહીંયા મૃત્યુ સંસાર સાગરમાં ફસેલા છીએ, તો અહીંયાથી બહાર નીકળવું છે અને પછી જ આપણે ભગવત ધામની પ્રાપ્તિ કરી શકીએ. તેમને આપણા પરમપિતા કોણ છે? હવે 2 દિવસ પહેલા જ આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું કે એ જ પોતે જ માતા છે, પિતા છે અને પિતામાં પણ છે. તો કૃષ્ણને મળવાની આપણને હોય છે ને કે ભક્તોને ખૂબ ઉતાવળ હોય છે કે ક્યારે કૃષ્ણને આપણે મળીશું. ભક્તો આવી રીતે વિચારે છે. અને બીજું બાળક શું કહે છે? ઓ તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી. આપણે અહીં આ અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ. અહીં જ બધું માણું, બધું અહીં છે. જે કઈ પણ છે એ આ તું કઈ રીતે વાત કરી રહ્યું છે કે ધામમાં જવાનું? ધામમાં હવે ક્યાં છે? આ પછી કોઈ એ જોયું છે કે હવે બસ ભગવાનની પ્રાપ્તિ ક્યારે થશે? શરીર ત્યજવાની પાછળ જયારે ભક્તિમય સેવા કરીશું તો ધામની પ્રાપ્તિ થશે. કોને જોયું છે આવું બધું? આ જે ગર્ભમાં બાળકો છે ને, તો એ ગર્ભના બાળકો છે તો એ તો એને બહારની દુનિયાની તો ખબર જ નથી, અંદર છે તો. પહેલો જે છે કે વિશ્વાસ ધરાવે છે કે એની માતા છે, માતાની થ્રુ જે લોકો આવે છે. પણ બીજો છે એ શું કે જે કઈ પણ છે ને અહીંયા જ છે. મૃત્યુ પણ અહીંયા છે ને જીવન પણ અહીંયા છે. જે છે અહીંયા જ માની લો, અહીંયા જ બધી મજા કરી શકીએ. તો પેલો જે ભક્ત હોય છે એ શું કે પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. પેલો ભક્ત છે એ શું કે અમારા જે પિતા છે, પરમ પિતા છે, કોણ? તો કૃષ્ણ. કૃષ્ણ અમને ખૂબ પ્રેમ કરે છે. આખી ભગવદ્ ગીતામાં ભગવાન બતાવી રહ્યા છે કે કેવી રીતે આપણે ભગવત ધામની પ્રાપ્તિ કરી શકીએ, કેવી રીતે આપણે કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ, એમના લોકને પ્રાપ્ત કરી શકીએ. કૃષ્ણ ખૂબ દયાળુ છે. પણ આપણે શું છે કે આપણે એવી ઈચ્છા જ વ્યક્ત નથી કરતા કે આપણે ભગવાનના ધામમાં જવાનું છે. તો આવી રીતે જે ભક્ત હોય છે એ કહે કે ના, મને તો મળવું છે, આપણે જે પરમપિતા છે એમનાથી મને મળવું છે. તો બીજો જે છે અભક્ત, એ શું કે કોણ માં? શું તમે આ માતાને જોઈ છે? શું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી કે તને પણ નથી. તે ક્યાં છે મને કહો. કે હવે જે બીજું બાળક છે શું કે કોણ માં? એટલે કે ક્યાં છે ભગવાન? કોઈ જોયું છે ભગવાનને? કોઈ જોઈ? કેવી વાતો કરે છે ભગવાન? આવું બધું કાંઈ ન હોય. આવી બધી વાતોમાં ક્યાં પડી જાય છે? કઈ ક્રિએટિવ કરો, કઈ ક્રિએટિવ કરો. આવી રીતે જે અભક્તો છે ને એ એવી રીતે વાત કરે. આ શું તમે ભગવદ્ ગીતાના ક્લાસ કરો છો, જયારે ટાઈમ મળે ત્યારે માળા લઈને બેસી જાઓ છો, માળા જપ કરો છો, આ બધું શું કામ કરો છો? આવું કઈ નથી. જે કઈ છે અહીંયા જ છે, ભૌતિક જગતમાં જ છે. આવું જે અભક્ત હોય એ લોકો માનતા હોય છે. પછી પેલું ભક્ત શું કે આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે, કે આપણે તો માતાના ગર્ભમાં છીએ ને, અને તે પણ અહીંયા છે. તો આપણે અગર્ભમાં છે એટલે એને નથી જોઈ શકતા, પણ માતા તો છે ને આપણે. એવું ભક્ત વિચારે કે ના, ભગવાન તો છે, આપણે ક્યાં છીએ? તો ભૌતિક જગતમાં આપણે ફસાયેલા છીએ. આપણે જોયું હતું કે બધું મહાવિષ્ણુથી જ આવે છે. તો કૃષ્ણની અંદર જ આપણે બધા છીએ. તો કૃષ્ણની અંદર છે તો કેવી રીતે કૃષ્ણને આપણે જોઈ શકીશું? તો આવી રીતે અભક્ત છે તો શું વિચારે? હું ક્યાંય કોઈને જોતો નથી, મને તો કોઈ નથી દેખાઈ રહ્યો અહીંયા. શું તને દેખાઈ રહ્યું છે? ક્યાં છે માં? બતાવ તો. તેથી તાર્કિક રીતે હું તમને સાબિત કરી શકું છું કે તે એટલે કે માતા અસ્તિત્વમાં નથી. આવું જે અભક્ત છે એવો વિચારે છે કે ક્યાં છે ભગવાન? બતાવ તો. કોઈ જોયું છે? તું મને બતાવ, તને ક્યાં દેખાઈ રહ્યા છે ભગવાન? તો હું સાબિત કરી શકું છું કે આવું ભગવાન વગર કઈ હોતું નથી. જે કઈ પણ અહીંયા છે એ બધું પોતાની મેળે થઈ રહ્યું છે. ભૌતિક પ્રકૃતિના લીધે આ બધું આપણી સાથે થઈ રહ્યું છે. પછી એ જે પેલું ભક્ત છે, પેલું જે બાળક છે, એ શું વિચારે? તો કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને શું લાગે છે કે હમણાં કોણ આપણી સંભાળ લે છે? આપણે જરૂરિયાતની પૂર્તિ કોણ પાડે છે? તો ભક્ત છે એ વિચારે કે જે કંઈ પણ મળી રહ્યું છે આપણને, આપણે જીવી શકીએ છીએ, તો કોણ આપણને ભોજનની પૂર્તિ કરાવે છે? આપણે જોયું હતું ને, 3જા અધ્યાયમાં જ આપણે જોયું હતું એ વરસાદથી જે છે અન્ન ઉગે છે. તો વરસાદ ક્યાંથી આવી છે? તો ભગવાને જે ડિપાર્ટમેન્ટ ઇન્દ્રજીને આપ્યું છે એના થ્રુ જ આપણને વરસાદ મળે છે. જે કંઈ પણ છે બધું આપણને ભગવાનથી જ પ્રાપ્ત થાય છે. આ ભૌતિક પ્રકૃતિની જે પંચ તત્વોથી બનેલી પ્રકૃતિ છે, તો એની મદદ સિવાય આપણે કોઈ પણ વસ્તુ બનાવી શકતા નથી. જે કંઈ પણ છે 7મા અધ્યાયમાં ભગવાને કીધું છે કે પરા અને અપરા શક્તિ. જીવ એટલે કે પરા અને પ્રકૃતિ એટલે કે અપરા. જે કંઈ પણ શક્તિ છે અહીંયા તો બધી ભગવાનની જ છે. તો પણ જે અભક્ત હોય એ શું વિચારે કે નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા
આપણને આપણો ખોરાક અને પાણી મળી છે અને હું મારી સંભાળ રાખું છું. કૃપા કરીને તારી આંખ ખોલ. કેવી વાતો કરી રહ્યો છે તું? કે નાળ છે, જો નાળની થ્રુ આપણને પોષણ મળી રહ્યું છે, તો સેમ વે જે અભક્ત છે શું વિચારે કે આજે ભૌતિક પ્રકૃતિ છે, પોતાની મેળે જ બધું થઈ રહ્યું છે ને. સૂર્ય પોતે જ ઉગે છે, પોતે જ અસ્ત પામે છે, બધી ઋતુઓ બદલાઈ જાય છે, બધું પોતાની મેળે પ્રકૃતિ છે. આ તો બધું એવી જ રીતે થઈ રહ્યું છે. એમાં શું ભગવાનની વચમાં ક્યાંથી લઈ આવ્યો? હવે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું. આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. પેલું જે ભક્ત બાળક છે એ કહે ને કે અરે ભગવાનનું ધામ કેવું છે, તો ભગવાનનું ધામ શાશ્વત છે. ત્યાં આપણે છે કે બધું જે છે ભગવાનના ધામની વર્ણન આપણે ડિટેલમાં જોયું હતું. બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કેટલું વર્ણન કરે છે ભગવાનના ધામનું. તો આવી રીતે જે ભક્ત છે એ વિચારે છે કે ભગવાનના ધામમાં તો શાશ્વત આનંદ છે. અહીંયા તો ભૌતિક જગતમાં ભગવાને કીધું છે પોતે જ કે આ દુઃખાલયમ છે અને અશાશ્વત છે, તો અહીંયા તો આપણે હેરાન થઈ રહ્યા છીએ. પણ બારે જઈશું એટલે કે ભગવાનના ધામમાં જયારે જઈશું ત્યારે આપણે શાશ્વત આનંદની પ્રાપ્તિ કરીશું. પણ બીજું બાળક શું કે જે અભક્ત છે તે મૂર્ખાઈ ભરેલું છે. ચાલવું છે અને મોઢાથી જમવું છે, શ્વાસ લેવાનો હોય, એ વળી કેવી વાત? તમે તો આ તો કઈ નવી શોધીને લાવ્યા છો. આવું કઈ નથી હોતું. કે શ્વાસ લઈશું, એ કેવી વાતો કરે છે તું? આ બધું કઈ નવી જ વાતો કરે છે કે ભગવાનનું ધામ હોય, ભગવાનનું ધામ કેવું શાશ્વત છે. બધું ક્યાંથી લઈ આવ્યો છે તું? પછી પેલું બાળક કે હવે મને ખબર નથી પડતી કે તને શું કહેવું. તો હવે અભક્ત સાથે કેટલી પણ ચર્ચા, કેટલા પણ આપણે તર્ક વિતર્ક કરીએ પણ એનો તો કોઈ અંત જ ના આવે, કારણ કે નાસ્તિક હોય છે. પછી બીજું કે ના ના ના, તું હવે મારી વાત તો સાંભળ. આવી રીતે આ ઉદાહરણ સાથે આપણે જોઈ શકીએ કે ભક્ત અને અભક્ત બંનેમાં કેવી રીતે ડિફરન્શિએટ થાય છે. પછી 12મો અધ્યાય બીજો શ્લોક. શ્રી ભગવાન વાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે નિયુક્ત તમામતઃ. પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. તો સાકાર અને નિરાકાર અર્જુનજીનો પ્રશ્ન હતો, કયું શ્રેષ્ઠ છે? તો ભગવાન અહીંયા પોતાનો આન્સર આપી રહ્યા છે. ભગવાન અહીંયા જો કહી રહ્યા છે કે ખૂબ જ ક્લિયર કટ ભગવાન જે છે બધા આન્સર આપે છે. તો ભગવાન અહીંયા ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે કે સાકાર રૂપમાં મનને એકાગ્ર કરો. તો ભગવાન એક વ્યક્તિ છે. આપણે પહેલા પણ વાત થઈ હતી કે ભગવાન સાથે આપણો સંબંધ કેવો હોવો જોઈએ, કે ભગવાન જો આપણા મંદિરમાં વિરાજે છે તો આપણે એ આપણા ઘરના મુખિયા છે. જે કંઈ પણ આપણે કરીએ, જે કંઈ પણ નવી વસ્તુ લાવીએ, તો પહેલા આપણે ભગવાનને બતાવવી જોઈએ. જે કંઈ પણ આપણા સ્કેડ્યુલ છે આખા દિવસના, તો આપણે ભગવાન સાથે શેર કરવું જોઈએ. ભગવાનને એક વ્યક્તિની જેમ, આપણા ઘરના મુખિયાની જેમ આપણે ભગવાનને ટ્રીટ કરવું જોઈએ. તો આપણે જોયું હતું ને કે ભગવાને કીધું હતું કે જે ભાવથી જે મને ભાવશે તેની સાથે હું એવી જ રીતે એની સાથે હું રેસિપ્રોકેટ કરીશ. તો ભગવાન જે છે ખૂબ પ્રેક્ટિકલ છે. આપણે જે શરણાગતિનું આપણું લેવલ કેટલું છે, આપણે કેવી રીતે ભગવાનને ભજીએ છીએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાનને આપણે વાત થઈ હતી ને કે જયારે ભોગનું આપણે કહીએ છીએ તો આપણી જે દાળ રોટલી શાક ભાત એ બધું છે, તો એમાં ભગવાનને જરાય રસ નથી. ભગવાનની સેવા કરવા માટે સહસ્ત્રશત લક્ષ્મીઓ છે, લાખો લક્ષ્મીઓ છે. પણ જો એક ઉદાહરણ સાથે આપણે એને સમજીએ કે જો કોઈ પિતા છે તો બધું જે ફેમિલી છે, તો બધું જે કંઈ પણ સંપત્તિ છે તો પિતાની જ છે ને એમાં. પણ જો એ જ એક ચોકલેટ જો છે, એનો જે દીકરો હોય, નાનો દીકરો, તો એ ચોકલેટ લઈ આવે પિતાની સંપત્તિમાંથી, એ ખર્ચ કરીને ચોકલેટ લઈ આવે અને પછી એમાંથી જે એક નાનકડો ટુકડો છે પોતાના પિતાને આપે, તો એ કેવો આનંદ થાય એના પિતાને? ખૂબ આનંદ થાય ને. હવે એ પિતાની એટલી એજ પણ નથી, એવી એજ પણ નથી કે એને ચોકલેટમાં ઇન્ટરેસ્ટ હોય, પણ એને કઈ બાબત જે છે વધુ આનંદ આપે છે કે આ પોતાનું બાળકનો જે વાલ છે ને એ એને ખૂબ આનંદ આપે છે કે મારો દીકરો મને યાદ કરે છે, કાંઈ પણ ખાય છે તો એમાંથી નાનકડો જે ટુકડો છે એ પણ મારી સાથે શેર કરે છે. આપણે કેટલા આનંદિત થઈ જઈએ છીએ ને. તો સેમ વે જે કંઈ પણ છે આ જગતમાં બધું કૃષ્ણની માલિકીનું છે. તો હવે કૃષ્ણની સંપત્તિમાંથી આપણે થોડું બહુ કૃષ્ણને આપીએ છીએ, કૃષ્ણના મંદિર માટે દાન કરીએ, અથવા તો આપણે ભગવાનને ભોગ ધરાવીએ. ભગવાન એ ભાવના ભૂખ્યા છે. તો પછી ભગવાન જે છે, ભગવાને કીધું હતું 9.26માં કે હું જરૂરથી સ્વીકાર કરું છું.
ભગવાન કેવા છે? ભગવાને તો કીધું છે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. મને ભક્તિ ભાવથી પત્ર, પુષ્પ, ફલ અથવા તો કાંઈ નથી તમારી પાસે તો જલ અર્પણ કરી દો. પણ જો ભક્તિ ભાવથી, કન્ડિશન શું હતું? મેઇન ઇન્ગ્રેડિયન્ટ હતું એમાં ભક્તિ. તો જો ભક્તિથી તમે મને આપશો તો એ હું જરૂર સ્વીકારું છું. ભગવાને પોતે કીધું છે. તો આવી રીતે કે જે ભગવાન કહે છે કે શ્રદ્ધાપૂર્વક જે ભગવાનની ભક્તિમાં પરાયણ રહે છે એ જ છે ભગવાનની દ્રષ્ટિમાં સિદ્ધ છે. અને અહીંયા જે પિક્ચર છે એ આપણે જોઈ શકીએ છીએ કે ભગવાનની શ્રૃંગાર જે થઈ રહ્યું છે તો એના પિક્ચર છે. તો ઇસ્કોનના ટેમ્પલ છે ને એમાં જયારે મંગળા આરતી થાય, પછી ભાગવતમના વર્ગો થાય છે, નામ જપ થાય છે, એના પાછળ શું થાય કે ભગવાનનો શ્રૃંગાર કરવામાં આવે અને પછી શ્રૃંગાર આરતી થતી હોય છે. ભગવાનની ખૂબ સુંદર શ્રૃંગાર આરતી છે. તો પ્રભુપાદજીના એક શિષ્ય હોય છે યમુના દેવીદાસજી. તો એમણે શું કર્યું હતું કે જે બ્રહ્મ સંહિતા છે એના જે શ્લોક છે એ એમણે પોતાની વોઇસમાં રેકોર્ડિંગ કરીને એની સીડી જે છે પ્રભુપાદજીને મોકલી હતી. પણ કોઈ કારણવશ પ્રભુપાદજી સુધી એ સીડી પહોંચી જ નહોતી, એમણે સાંભળી જ નહોતી. પછી એક દિવસ એવું થાય છે કે એમને એ સીડી મળે છે અને એ જયારે સાંભળે છે ને પ્રભુપાદજી તો એમના વોઇસમાં એટલા એ ભાવ વિભોર થઈ જાય છે. પ્રભુપાદજી છે ને ખૂબ ભાવમાં આવી જાય છે અને પછી એ ત્યારે આદેશ આપે છે કે જેટલા પણ ઇસ્કોન ટેમ્પલ છે તો ત્યાં આ બ્રહ્મ સંહિતાના જે યમુના દેવીદાસજી ગાયેલું છે તો એ જે છે શૃંગાર આરતીના સમયે એ પ્લે કરવાનું અથવા તો ગાવાનું. તો ખૂબ સુંદર, ખૂબ તમે યુટ્યુબમાં સર્ચ કરશો તમને મળી રહેશે કે ખૂબ સુંદર એમણે ગાયું છે. તો વેણુ ક્વળંતમરવિંદ દલાયતાક્ષમ બર્હાવતં સમસિતાંબુદ સુંદરાંગમ કંદાર્પકોટિકમનીય વિશેષ શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. આવી રીતે ખૂબ સરસ શૃંગાર આરતી થાય છે. બ્રહ્મ સંહિતાના 2 શ્લોક છે તેમાં ગાવામાં આવે છે. તો ભગવાનનો શ્રૃંગાર ખૂબ જ સુંદર હોય છે. એના દર્શન આપણે જરૂરથી કરવા જોઈએ. પરંતુ જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે કે જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. તો હવે જે લોકો છે કે નિરાકાર, આપણે વાત થઈ ને હમણાં કે પ્રકાશ, નિરાકાર એટલે કે શું? તો પ્રકાશ, તો બ્રહ્મ એટલે કે જે પહેલો સ્ટેજ હતો ભગવાનની અનુભૂતિનો, ભગવાનની પ્રાપ્તિનો. તો એમાં જો મન લગાવી તો શું થાય? એક તો એ મન લગાવવું એમાં ને ખૂબ જ ડિફિકલ્ટ છે. તો અને બીજું શું ભગવાન કહી રહ્યા છે કે એ કેવા છે? એ બ્રહ્મ રૂપમાં જો ભગવાનને આપણે ભજીએ છીએ તો કેવા છે? તો ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. તો હવે આપણે જે કંઈ પણ ભક્તિમય સેવા કરીએ છીએ તો આપણે એમાં આનંદની અનુભૂતિ કરી શકીએ છીએ, કારણ કે આપણે બધી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવીએ છીએ. જે કંઈ પણ ફૂલ આપણે ભગવાનને અર્પણ કર્યા છે એ આપણે નાકેથી સૂંઘીએ, જે ભોજન ભગવાનને અર્પણ કર્યું છે એ આપણે એનું સેવન કરતા હોઈએ છીએ. તો એવી રીતે આપણે જે કંઈ પણ કરીએ છીએ, જો આપણે ભગવાનની ભક્તિમય સેવા કરીએ તો ત્યારે આપણે બધી ઇન્દ્રિયોને આપણે ભગવાનની સેવામાં લગાવીએ છીએ. પણ હવે આ બ્રહ્મની જો ઉપાસના કરતા હોઈએ તો ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. તો એમાં ને માણસના ખૂબ ચાન્સીસ હોય છે ભટકી જવાના અને ખૂબ બોરિંગ પણ છે. એમાં આનંદ તત્વ નથી, આપણે જોયું હતું ને. ફક્ત સત્વવાળું જે તત્વ છે એ જ છે. તો સર્વવ્યાપી છે, સર્વવ્યાપી તો છે કારણ કે ભગવાનના જ જે છે ભગવાનના દિવ્ય શરીરનો એ તેજ છે. તો એ પણ જે છે કે એ પણ શાશ્વત છે. આપણે જોયું હમણાં કે એવું નથી કે થોડીક સમય સુધી આવે છે આ પ્રકાશ, પછી વચમાં તો એ ગાયબ થઈ ગયો અને પછી ફરીથી કન્ટિન્યુ થઈ ગયો. આવું નથી હોતું. આ જે પ્રકાશ છે એ પણ અવિરત છે કારણ કે ભગવાનનું જ તેજ છે. તો સર્વવ્યાપી છે અને અકલ્પનીય છે. હવે કલ્પના, આ તેજની કલ્પના આપણે પ્રકાશની કલ્પના કેવી રીતે કરી શકીએ? અપરિવર્તનીય છે, જેમાં કોઈ ચેન્જીસ નથી આવતા, અચલ તથા ધ્રુવ છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો એવું નથી કે બ્રહ્મમાં જે ઉપાસના કરતા હોય છે એ ભગવાનને પ્રાપ્ત નથી કરી શકતા, એ પણ ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. પણ આ જે રસ્તો છે ને એ સુલભ નથી. હવે આપણને ધારો કે ક્યાંક જવાનું હોય, આપણી પાસે 2 ઓપ્શન્સ છે. જો આપણી પાસે તો એક જે છે ને એક રસ્તો એવો છે કે આખા ખાડા ખોપડા વાળો આખો રસ્તો છે ને દરેક ગામથી પસાર થઈને જતું હોય છે. અને બીજો જે રસ્તો છે તો કેવું છે આપણી પાસે કે એક્સપ્રેસ વે છે, ખૂબ નેશનલ એક્સપ્રેસ વે હોય છે ને એવા 6 લેન વાળા રસ્તા હોય છે. તો એવો રસ્તો છે. તો આપણે કયો રસ્તો ચોઈસ કરીશું બંનેમાંથી?
હરે કૃષ્ણ. કયો રસ્તો ચોઈસ કરી આપણે? પહેલા નંબરનું કે આખા ગામ થી જાય છે, અથવા તો બીજા નંબરનું? હરે કૃષ્ણ, બીજા નંબરનું. જી નિરાલી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે ઓબ્વિયસલી બીજા નંબરનો જે રસ્તો છે એ જ ચૂઝ કરીશું ને, તો એમાંથી આપણે જલ્દી પણ પહોંચી જઈએ. અને રસ્તો પણ કેવો હોય છે, તો એકદમ ત્યાં કોઈ પણ આવા બમ્પ નથી આવતા, અથવા તો કોઈ બ્રેકર નથી. એ કહેવાનો અર્થ છે કે ખૂબ સારી રીતે આપણે ફ્લોલેસ છે ત્યાંથી આપણે પસાર થઈ શકીએ છીએ. તો આપણી પાસે જો એવા ઓપ્શન હોય કે એક તો ખૂબ જ દુઃખ છે, આપણને ખબર નથી, ખૂબ કષ્ટકારી છે. આપણે જોયું હતું કે બ્રહ્માની ઉપાસના કરીએ છીએ તો કેટલો કષ્ટકારી હોય છે એ રસ્તો. એટલા કષ્ટ વેડફીને પછી એમાં તો આનંદ પણ નથી, કોઈ શરીરને ખૂબ ત્રાસ આપવાનો હોય છે. આવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરવી, અથવા તો બીજો રસ્તો છે અને ટાઈમ કેટલો લાગશે એ પણ કોઈને ખબર નથી, અને ત્યાંથી ભટકવાના તો પૂરેપૂરા ચાન્સીસ છે. અને બીજો છે કે ભક્તિમય સેવા. તો ભક્તિમય સેવા એ આપણે ઘરે રહીને પણ પરિવારની સાથે, આપણે જોયું હતું કે ઇસ્કોનના જે 99% ડિવોટીઝ છે તો કેવા છે? ગ્રહસ્થ છે. આપણે ઘરે રહીને આપણા જે ભૌતિક કર્મો કરતા હોય ને આપણે જો ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ તો એ વધારે સારું છે. કે આપણને એમ થાય ને કે જે ડિવોટી છે તો કેવા હોય છે, તો બધા જેવી રીતે કામ કરતા હોય છે તો આપણને એમ લાગે કે શું ફરક છે એ લોકોમાં પણ. એ લોકો પણ ભૌતિક કાર્ય તો બધા કરે છે, પણ ભગવાને કીધું હતું કે પદ્મપત્ર વિવાહમ. તો એ જે છે ભક્તો કેવા હોય છે કે ભલે ને આપણને લાગે કે ભૌતિક જગતમાં છે અને એ જ બધા કાર્યો કરે છે જે બીજા લોકો કરતા હોય છે, પણ એમને કોઈ પણ કર્મનો ફળ છે, કર્મ બંધન છે જે, એ એમને સ્પર્શી શકતું નથી. કારણ કે એ કર્મ ફળમાં એમને આસક્તિ હોતી નથી. જે કંઈ પણ કરતા હોય છે કૃષ્ણની પ્રસન્નતા માટે કરતા હોય છે. એટલે એમની સ્થિતિ કેવી હોય છે કે એમને કર્મનું કોઈ બંધન લાગતું નથી. તો આવી રીતે જે ભક્તો છે એ ભગવાનની ભક્તિની સેવામાં પરોવાયેલા હોય છે. તો અહીંયા ભગવાન નિરાકારની વાત કહી રહ્યા છે. હવે આગળ ભગવાન બતાવી જ રહ્યા છે કે કેવો છે આ જે રસ્તો છે. તો ક્લેશો અધિકતર રસ્તેશા, કે આ જે છે અવ્યક્ત વાળો રસ્તો કેવો છે, તો ક્લેશ બહુ છે અહીંયા. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. ભગવાન પોતે જણાવી રહ્યા છે અહીંયા કે જો આપણે નિરાકારમાં માનીએ, જો આપણે ભગવાનના તેજમાં માનીએ અને એ જે માર્ગથી આપણે ભગવાન પ્રાપ્તિ માટે નીકળી પડીએ તો કેવો છે રસ્તો? તો ભગવાન કહી રહ્યા છે કે ક્લેશો અધિકતર રસ્તેશા, કે આ જે રસ્તો છે એ કેવો જ છે, તો અત્યંત કષ્ટપ્રદ છે. અને દેહધારીઓ એટલે કે આપણે બધા દેહધારીઓ છીએ, આપણા માટે આવી રીતે આ રસ્તાથી જઈને ભગવત પ્રાપ્તિ કરવી એ ખૂબ જ દુષ્કર છે. તો પછી રસ્તો શું છે જે સુખદ છે? તો ભગવાન એ પણ બતાવી રહ્યા છે કે ये तो सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्परः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते. તો પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન ધરે છે, આવું જો કોઈ કરે છે તો પછી એનાથી ફાયદો શું? આગળના શ્લોકમાં ભગવાન બતાવી રહ્યા છે કે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મૈયા વૈશિત ચેતસામ. એવા જે લોકો છે જે ભગવાનને પોતાનો જે છે જે કંઈ પણ કરે છે કૃષ્ણ માટે કરે છે, અવિચળ ભાવથી અનન્ય ભક્તિથી જો ભગવાનને ભજે છે તો ભગવાન કહે છે કે તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તો ભગવાન જે છે આપણને આ જે જન્મ મૃત્યુના સાગરમાં ફસાયેલા છે, આપણે ક્યાં છીએ? આ ભૌતિક જગતમાં, આ ભવસાગરમાં આપણે ફસાયેલા છીએ. તો ભગવાન આપણને મદદ કરવા પોતે આવે છે જ્યારે આપણે ભગવાનની ભક્તિમાં સેવા કરીએ છીએ, અનન્ય ભક્તિથી ભગવાનને ભજીએ છીએ. આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ. પેલા 9મા અધ્યાયમાં પણ આપણે જોયું હતું કે ભક્તો જે છે એ જયારે આપણે મૃત્યુ સંસારમાં ફસાયેલા છીએ, તો આ મૃત્યુ સંસાર સાગરમાંથી જયારે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ છીએ, આ ભક્ત જો બધું કરીને પછી છેલ્લે આપણને થાય કે આપણાથી નહીં થાય, જેવી રીતે ગજેન્દ્રને થયું, અને પછી એ ભગવાનની શરણાગતિ સ્વીકારે છે તો પછી ભગવાન એક ક્ષણની પણ વાર નથી લગાવતા અને તરત જ એની મદદ માટે આવી જાય છે. તો એવી જ રીતે જયારે આપણે ભગવાનની શરણાગત થઈએ છીએ તો ભગવાન તરત જ પોતે ગરુડ ઉપર સવાર થઈને આવી જાય છે.
મય્યેવ મન આધ્યસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઊર્ધ્વમ ન સંશયઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે મારામાં ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. તો અનન્ય ભક્તિની અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે. કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ? તો કેવળ અને કેવળ અનન્ય ભક્તિથી. તો અહીંયા ભગવાનના બધા ગોપ મિત્રો છે. ભગવાનની લીલામાં કેવી રીતે સહભાગી થઈ શકીએ છીએ? આપણે બ્રહ્માજીની પણ એક ઘટના આવે છે, જોયું હતું ને કે કેવા હોય છે ભગવાનના મિત્રો. તો જે કંઈ પણ લાવે ભગવાન એમની સાથે કે સાખ્ય રસમાં એ ભગવાન એમની સાથે હોય છે. તો ભગવાન જે છે ને એ બધાને યોગમાં એમાં નાખે છે, એટલે એમની સાથે લીલા કરી શકે છે. તો જ્યારે એ રમતા હોય છે ભગવાન એમના મિત્રો સાથે, ત્યારે કેવું હોય કે એ બધા જે છે, એક પ્રભુજી કાલ ઘટના કહેતા હતા. કોઈ અસુરા, હું એનું નામ ભૂલી ગઈ કે એ અસુરની જે ઘટના આવે છે, તો આઈ થિંક અજગરના રૂપમાં એ અસુર આવે છે, પ્રલંબાસુર કે આવું કઈ નામ હતું. તો ત્યારે એ આવે છે, તો એક સામાન્ય ગોપ મિત્ર એટલે ગોપબાળના રૂપમાં આવે છે, અને પછી એ લોકો એક ગેમ રમતા હોય છે. તો જે એનામાં હારી જાય ને, તો એને પોતાના પીઠ ઉપર, ખભા ઉપર આવી રીતે એને ઉપાડીને લઈ જવાનું. તો પછી જે કૃષ્ણ છે એ હારી જાય છે એમાં. તો એમના મિત્રો કહે છે કે હવે ચલ અમને તું લઈ જા પીઠ ઉપર, અમને તારી ખભા ઉપર ઉપાડીને અમને લઈ જા હવે તું. તો કૃષ્ણ ના પાડે કે ના ના, હું શું કામ ઉપાડું, હું તો રાજાનો પુત્ર છું. તો એમના મિત્રો શું કે, અરે રાજાનો મિત્ર હોઈશ તો તારી ઘરે, અહીંયા તો અમને નથી ખબર, આપણે સાથે રમીએ છીએ ને, તું હારી ગયો ને તો તને તો આવું કરવું જ પડે. તો એમના જે બધા ગોપાળો છે, એવી રીતે ભગવાનની આ સુંદર સુંદર લીલાઓ જે છે. કૃષ્ણ બુક કરીને એક બુક છે, તો જેમાં પ્રભુપાદજીએ મેન બધા દશમ સ્કંદના જે ભગવાનની લીલાઓ છે ને શ્રીમદ ભાગવતમની, એ બધાનું વર્ણન ત્યાં આપેલું છે. તો ખૂબ સુંદર સુંદર એમાં ઘટનાઓ આવે છે. તો આ બધી ઘટનાઓ એમાં આવેલી છે. જયારે આપણે વાંચીએ ને, તો જો આપણા બાળકો, નાના નાના બાળકો હોય ઘરમાં, તો એમની સાથે પણ આપણે જરૂરથી કૃષ્ણ બુકની સ્ટોરીઝ શેર કરવી. તો આવી સુંદર ઘટનાઓ એટલે કે ભગવાનના ધામમાં, અહીંયા વૃંદાવનમાં ભગવાન આવ્યા હતા, જે લીલાઓ કરી છે, તો એ પ્રભુજી કહે છે કે એ તો માત્ર એક ટ્રેલર છે. એનાથી પણ ઘણી બધી એવી લીલાઓ છે જે ભગવાન પોતાના ધામમાં પોતાના ભક્તો સાથે કરતા હોય છે. તો આપણે કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું? તો ભગવાનમાં જો મન આપણું આસક્ત થશે, મનને ક્યાં નિવેશ કરવાનું છે, બુદ્ધિને ક્યાં નિવેશ કરવાનું છે, તો ભગવાનમાં જો આપણે નિવેશ કરીએ, તો આપણે ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળે અને ભગવાનની લીલાઓમાં સહભાગી આપણે થઈ શકીએ. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. તો હવે જે છે કે આ ભગવાને તો રસ્તો બતાવી દીધું છે કે ભગવાનના ધામને આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ. તો એનો જે રસ્તો છે એ તો એ જ છે કે અનન્ય ભક્તિ, ભગવાનને કેવળ અને કેવળ આપણે ભક્તિથી, એ પણ કેવી ભક્તિ, શુદ્ધ ભક્તિ, અનન્ય ભક્તિથી જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. પણ જો હવે આપણે કહીએ કે ના ભગવાન, એ મારાથી ન થાય, મનને અને બુદ્ધિને તમારામાં જ પરોવી દેવાનું, એ તો મારાથી નથી થતું. મારું જે મન છે ને, એ તો ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં મારું મન લાગેલું હોય છે, તમારામાં મારું મન ન લાગે. જો આપણે એવી રીતે વિચારીએ, તો પછી ભગવાન આપણા માટે, આવા જે લોકો છે જે ભગવાનમાં ચિત્ત ન લગાવી શકે, તો એમના માટે ભગવાન હજી અલગ અલગ રસ્તાઓ બતાવે છે. તો પછી શું કરવાનું? તો પછી ભગવાન કહી રહ્યા છે કે જો તારું મન મારામાં નથી લાગી શકતું, તો પછી શું કરવાનું તારે? કે ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. કે જે તું આચાર્ય પાસે જા, 4.34 માં કીધું હતું, તત્વિધિ પ્રણિપાતેનો પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાની સ તત્વદર્શિનમ. કે આવા જે ગુરુઓ છે જેને તત્વજ્ઞાનનું દર્શન કર્યું છે, તો પછી એમની પાસે જઈને શું કરવાનું છે? પેલું તો પ્રણામ કરવાનું છે, એમને નમસ્કાર કરવાનું છે, પછી વિનમ્ર થઈને એમને પ્રશ્ન પૂછ, અને પછી એમની સેવા કરો. એવી રીતે ભગવાન કીધું હતું ને 4.34 માં. તો હવે ભગવાન એ રસ્તો બતાવી રહ્યા છે કે મન ના, ભગવાન તમને મન હું ના આપી શકું. તો પછી ભગવાન બતાવે છે તો પછી શું કરવાનું? તો એની જે નેક્સ્ટ સ્ટેજ છે, એટલે કે એથી ઉતરતી ટોપ મોસ્ટ તો અનન્ય ભક્તિ જ છે. તો જો આપણાથી ન થાય, તો ભગવાન અલગ અલગ જે છે એની નીચેની સ્ટેજીસ આપણને બતાવી રહ્યા છે. આ અર્જુન માટે તો એ નથી જ, અર્જુન તો ભગવાનનો અનન્ય ભક્ત હતો. તો આ જે હવે સ્ટેજીસ છે અલગ અલગ, તો આપણા માટે છે.
તો ભગવાન કહી રહ્યા છે અહીંયા કે જે સાધના ભક્તિ છે, વિધિ ભક્તિ, એટલે કે આપણે બધા જે ઇસ્કોનમાં જે ડિવોટીસ છે ને એ જનરલી શું કરતા હોઈએ છીએ, આપણે વૈધિ સાધના ભક્તિ કરતા હોઈએ છીએ, જે આચાર્યોએ આપણને બતાવ્યું છે. આચાર્યોએ જે વિધિ વિધાનોનું પાલન કરવાનું કીધું છે, એ 4 નિયમો છે, 4 નિયમોનું તમે પાલન કરો, મંગળા આરતી અટેન્ડ કરો, પછી 16 માળા તમે મિનિમમ જપ કરો રોજના. તો આવી રીતે જો કરીએ, આચાર્યોએ જે રસ્તો બતાવ્યો છે, તો પછી શું થાય, તો પછી આપણે આચાર્યોના વચન છે, પ્રભુપાદજીએ વચન આપ્યું છે કે ભગવત ધામની પ્રાપ્તિ જરૂરથી થાય. તો ભગવાન કહે છે કે મન નથી લાગતું ને, કોઈ વાત નથી, તો એક કામ કર, આચાર્ય પાસે જા, ગુરુ પાસે જા તું, અને એ તને જે બતાવશે કે વિધિ વિધાનો છે એ અમુક તને બતાવશે, એ તારું પાલન કરવાનું છે, અને એવી રીતે શું થશે, તો મને પામવાની ઈચ્છા તારી વિકસિત થતી જશે, પછી તું ધીરે ધીરે શુદ્ધ ભક્તિમાં આવી જશે. અભ્યાસેપ્ય અસમર્થોસી મત કર્મ પરમો ભવ મદર્થમ અપી કર્માણી કુર્વન સિદ્ધિમ અભાસતી. તો હવે જો આપણે કહીએ કે ના ભગવાન, એ પણ મારાથી ન થાય, આટલા બધા નિયમ, ડુંગળી લસણ નહીં ખાવાનું, પછી વહેલા ઉઠવાનું, મંગળા આરતી અટેન્ડ કરવાની, આટલી બધી માળા, આ બધું મારાથી ન થાય, આ વિધિ વિધાનો મારાથી ન થાય, મારા માટે તો ખૂબ ડિફિકલ્ટ છે. તો પછી ભગવાન શું કહી રહ્યા છે, તો ભગવાન આપણને એનાથી ઉત્તરથી એક સ્ટેજ આપી રહ્યા છે. તો પછી શું કરવાનું, તો પછી ભગવાન કહી રહ્યા છે કે તો તું એક કામ કર, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા એટલે કે સિદ્ધિને પ્રાપ્ત કરીશ. તો પછી ઠીક છે, તારાથી વિધિ વિધાનોનું પાલન પણ નથી થતું, તો હવે તું એક કામ કર કે તું જે કર્મ કરે છે ને એ તું મારા માટે કામ કર. કે હવે અહીંયા પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે આ જે છે એક વ્યક્તિ છે, તો ભગવાન ના મંદિરનું જ્યાં નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, તો એ કામમાં એ સહભાગી થયા છે. તો ત્યાં ભગવાન ના મંદિરના જે છે, જેનું કન્સ્ટ્રક્શન ચાલતું હોય, તો ત્યાં ઘણા બધા એવા કામો હોય છે. તો ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કર ને, તારાથી વિધિ વિધાનોનું પાલન નથી થતું, તો એક કામ કર, મારા માટે કામ કર. તો શું થશે, જો ભગવાનના મંદિરના નિર્માણ કાર્યમાં સહયોગી થઈએ, સેવા આપીએ ત્યાં, તો શું થાય, ધીરે ધીરે આપણે જોઈએ ત્યાં ભક્તો આવી રહ્યા છે. ભક્તો શું કરતા હોય છે, તો ભક્તો ત્યાં બેસીને નામ જપ કરતા હોય છે. એમને જોઈને જિજ્ઞાસા થાય કે તમે શું કરો છો, પૂછતા હોઈએ આપણે, પછી ધીરે ધીરે ખબર પડે, અને રોજ જોતા હોઈએ તો પછી ધીરે ધીરે આપણે પણ ભક્તોના સંપર્કમાં આવવાથી આપણામાં પણ જે છે ને કે ભક્તિભાવ જાગૃત થાય છે. તો ગ્રેજ્યુઅલી આપણે પણ ધીરે ધીરે ભગવાનની ભક્તિની સેવા પરોવાઈ શકીએ. હવે એ છે એનાથી ઉત્તર. પછી જો આપણે કહીએ કે ના ભગવાન, એ પણ મારાથી ન થાય, તમારા માટે હું કર્મ ન કરી શકું, તો પછી ભગવાન શું કહી રહ્યા છે, કારણ કે જે ભગવાન છે ને ખૂબ દયાળુ છે, ખૂબ ભક્તવત્સલ છે. તો ભગવાન આપણને કેટલી બધી, જો ને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન આપણને કેટલી બધી અલગ અલગ જે છે સ્ટેજીસ આપી રહ્યા છે, કે એ તારાથી ન થાય તો પછી તું આ કર, આ પણ ન થાય તો પછી તું એ કર. આપણને અલગ અલગ જે છે એની સ્ટેજીસ આપી રહ્યા છે ભગવાન. હવે જો આપણે કહીએ કે ના ભગવાન, તમારી માટે હું કર્મ ન કરી શકું, તો ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, તો પછી એક કામ કરતું, જે કઈ કરે છે ને, જે કઈ ખાય છે, જે કઈ અર્પિત કરે છે, અથવા તો દાન આપે છે, જે તપસ્યા કરે છે, તે સર્વને તું મને સમર્પણ કરી દે. એટલે કે જે તારા કાર્યો છે ને એ તું એક કામ કર, એ બધા તું આ તો કરતો હોઈશ ને, દાન આપતો હોઈશ, અથવા તો આ બધા સત્કર્મો કરતા હોઈશ, જે તું ખાઈ રહ્યો છે, જે કઈ પણ તું કરી રહ્યો છે ને, એ બધું મને અર્પણ કરી દે. તો એટલે કે કર્મનું ફળ છે કૃષ્ણને અર્પણ કરી દેવાનું. આ એક રસ્તો બતાવી રહ્યા છે. તો આના થ્રુ અહીંયા જયારે વાત થઈ રહી છે કે ભગવાન કહી રહ્યા છે કે જે કંઈ પણ કરી રહ્યા છો મારા માટે કર્મ કરો. તો આપણે જોયું હતું ડે 1 માં જ મેં તમને કીધું હતું કે આપણે આ જે ભગવદ ગીતાના કોર્सेस છે એ નિઃશુલ્ક ચાલી રહ્યા છે. એના માટે આપણે 1 રૂપિયાનો પણ ખર્ચ નથી. લેવલ 1 થી માંડીને છેક લેવલ 5 સુધી ભક્તિ શાસ્ત્રી સુધી તમે જે છે ફ્રી ઓફ કોસ્ટ તમે અહીંયાથી બધા કોર્सेस કરી શકો છો. પણ જ્યારે વાત થઈ રહી છે કે ભગવાન પોતે કહી રહ્યા છે કે જે તપસ્યા કરી રહ્યા છો, જે તમે દાન કરી રહ્યા છો, તે મારા માટે કરો, મને અર્પણ કરો. અને નૃગ રાજાની ઘટનામાં આપણે જોઈ હતી કે જે કંઈ પણ દાન આપણે કરીએ છીએ આ ભૌતિક જગતમાં,
17મા અને 18મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જવાના છીએ કે ભૌતિક જગતમાં જે સારા કર્મો ક્યાં કહેવાય? તો દાન કર્યું, ખૂબ પુણ્ય કર્યું, ખૂબ ભૂખ્યા હતા એ લોકોને આપણે ભોજન આપ્યું, આવા જે કર્મો કરીએ છીએ તો શું કરે છે? એ બધું કર્મયોગમાં જોયું ને આપણે, એ બધા આપણને બાંધે છે. આવા જે કંઈ પણ કર્મો છે તો કેવળ અને કેવળ નૃગ રાજાની આખી ઘટના જોઈ હતી આપણે, કેટલા પુણ્ય કર્મો કરતા આપણે તો ઇમેજિન પણ ન કરી શકીએ. તો લાખો ગાયોનું દાન કરતા હતા તો પણ ફસાઈ ગયા ને, કારણ કે એ જે સકામ કર્મ છે આપણને બાંધે છે. તો એમની પાસેથી એક અકર્મ થયું હતું જેના કારણે ભગવાનના હાથથી એમનું ઉદ્ધાર થયું હતું, જોયું હતું આપણે. તો આવી જ રીતે તો આજે આપણો શ્રી રાધા ગોવિંદજી નું મંદિર છે ને, હમણાં તો આ એક ડ્યુપ્લેક્સ જે બંગલામાં આપણા રાધા ગોવિંદજી નાનકડો એવો છે એમાં વિરાજમાન છે, પણ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તમને ગ્રુપમાં વિડીયો મળી રહેશે જે કન્સ્ટ્રક્શનનું છે. તો ખૂબ સુંદર મંદિર બનાવવાની યોજના છે. પ્રભુપાદજી કહે છે કે ઇસ્કોનના જેટલા પણ ટેમ્પલ છે ને એ ફક્ત મંદિરો નથી, ભગવાનની તો ત્યાં ખૂબ જ ભક્તિભાવથી, ખૂબ જ જે છે ને કહેવાય ને કે રાજાને જેવી રીતે ટ્રીટ કરીએ એવી રીતે પ્રભુપાદજીએ તો આદેશ આપેલો છે કે એવી રીતે ભગવાનનો શૃંગાર થવો જોઈએ ને ભગવાનની સેવા થવી જોઈએ. કે ખૂબ જ જો કહેવાય ને કે સારી રીતે ખૂબ બધી સેવાઓ જે છે ને ભગવાનને બેસ્ટ ઓફ ધ બેસ્ટ આપવામાં આવે છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે ઇસ્કોનના ટેમ્પલમાં? કે પ્રભુપાદજી કહે છે કે એ બધી યુનિવર્સિટીઝ છે, ત્યાં ને આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવેલું છે. રાજગુહ્ય જ્ઞાન જયારે આપણે શીખી રહ્યા હતા 9મા અધ્યાયમાં જોયું હતું કે જે સૌથી ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે એ આપણને આજકાલ ક્યાંય પણ મળી નથી રહ્યું. હવે જે બીજું કઈ શીખવું તો એના માટે ઘણી બધી યુનિવર્સિટીઝ છે, પણ જો આપણને જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આત્માનું જ્ઞાન છે ને પરમ ગુહ્ય જ્ઞાન છે, ભક્તિ અનન્ય ભક્તિનું જ્ઞાન ભગવાન આપે છે. તો આવું જે જ્ઞાન છે આધ્યાત્મિક જ્ઞાન આપણને ક્યાંય પણ આપવામાં આવતું નથી. ઇસ્કોનના બધા ટેમ્પલ્સમાં આ જે જ્ઞાન છે એ ફ્રી ઓફ કોસ્ટ આપણને મળે છે. તો આવી રીતે આપણી જે આ ખૂબ સારી સેવા છે, પ્રભુપાદજીનો આદેશ છે કે બધા જ મંદિરોથી રોજ ડેઈલી શ્રીમદ ભાગવતમના ક્લાસીસ હોય છે, ભગવદ ગીતાના ક્લાસીસ હોય છે, આ બધું ડેઈલી બેસ ઉપર ચાલે છે. તો અને આપણા પણ હમણાં જે ક્લાસીસ ચાલી રહ્યા છે ઝૂમ ઉપર, તો ઝૂમ ઉપર બધાને ખબર જ છે કે 40 મિનિટ્સ જ આપણે જે છે કે ફ્રી છે કોઈ ક્લાસ લેવા હોય તો, પણ આપણે આ જે ક્લાસીસ કન્ટિન્યુ લઈ શકીએ છીએ તો એના માટે પણ જે પે કરવું પડે છે. તો એક ડિવોટીસ છે એ લોકો જ્યારે કરે છે સેવા તો એમના કારણે આપણે આ બધી સેવાઓ આપી શકીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ. આપણે એમણે દાન કર્યું છે એ ડિવોટીસે એટલા માટે આપણે આપી રહ્યા છીએ. તો તમે પણ આ જે મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે તો એમાં આપણા પોતાની તરફથી કઈ તમે સહયોગ થાય, ભગવાનના કૃપાથી આપણી પાસે જો છે એટલું તો તમે જરૂરથી દાન કરજો. અને સુદામા સેવા ચાલી રહી છે એમાં નાનાથી નાની અમાઉન્ટ છે 500 રૂપીસ પર મંથ, 1 વર્ષ સુધીની આ સેવા છે તો એ પણ આપણે લઈ શકીએ છીએ. શ્રીમદ ભાગવતમના વર્ગમાં જો તમે આવતા હો તો તમને ખ્યાલ હશે ઘણા બધા ડિવોટીસે આ સેવાનો લાભ લઈ લીધો છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ મિનિમમ સેવા છે તો એ તમે આપી શકો તો એ આપણને તમે જરૂરથી ટ્રાય કરજો. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવામાં અસમર્થ હોય, હવે આપણે જો કહીએ ભગવાનને કે ના ના ભગવાન એ પણ મારાથી નહીં થાય કે જે કઈ પણ કર્મ હું કરું છું તમને અર્પણ કરું, એ પણ નહીં થાય મારાથી. તો પછી ભગવાન શું કહી રહ્યા છે કે હવે તું એ પણ કરવામાં જો અસમર્થ છે તો પછી તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હવે તું કર્મ તો કરી રહ્યો છે જે કંઈ પણ, તો હવે ફળ તું એક કામ કર ને, તને મારા માટે કર્મ નથી કરવું, તને મારા માટે દાન તપસ્યા એ પણ નથી કરવું, તને તો એક કામ કર તો જે કંઈ પણ કરી રહ્યો છે ને ભૌતિક જગતમાં તારા જે કંઈ કર્મો છે દિવસભરમાં એ તું કરતો રહે, પણ એના જે ફળ છે ને એ મને સમર્પિત કર, એનો ત્યાગ કરી દે તું. ફળની આપણે જોયું હતું કે બીજા અધ્યાયમાં જ કીધું હતું ને કે એક શ્લોક આવે છે ને કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો એ શ્લોકમાં ભગવાને શું કીધું હતું બીજા જ અધ્યાયમાં કે જે કંઈ પણ ફળ કર્મના પ્રતિ ક્યારે પણ અનાસક્ત થવું નથી. કર્મ તો આપણે કરવું જ છે પણ એના ફળ પ્રત્યે આપણે અનાસક્ત થવું છે. તો ભગવાન કહી રહ્યા છે જો તારું નિયત કર્મ જે તું કરી રહ્યો છે એ તું કન્ટિન્યુ કર, પણ એના જે ફળ છે એ તું મને એનો ત્યાગ કરી દે, મને અર્પિત કરી દે. પછી આપણે કહીએ કે ના ના ફળ પણ મને જોઈએ છે, જે હું કરું છું એનું ફળ પણ મને જ જોઈએ છે, એનું ફળ પણ હું તમને ના આપી શકું. તો પછી ભગવાન હજી એક જે છે સ્ટેપ બતાવી રહ્યા છે કે હવે આ પણ તારાથી ન થાય
એટલા પતિ જીવ છીએ આપણે, આપણાથી એ પણ નથી થતું. તો ભગવાન શું બતાવી રહ્યા છે કે જો તું આ અભ્યાસ અપનાવી ન શકે તો જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. તો ભગવાન બતાવી રહ્યા છે તો પછી તું એક કામ કર ને, એ પણ તું નથી કરી શકતો તો પછી એક કામ કર, તું જ્ઞાન લેવા માટે તું પ્રયત્નશીલ થા. આ જ્ઞાન તું પ્રાપ્ત કર, શાસ્ત્રોનો અભ્યાસ કર. શાસ્ત્રોના થ્રુ તને ખબર પડશે કે રિયલ જ્ઞાન શું છે, એનું તું અભ્યાસ કર. તો પછી ભગવાન કહી રહ્યા છે ફરીથી, જ્ઞાનનો તો ભગવાને જણાવ્યું છે, પણ ભગવાને કીધું છે કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતા પણ જે કર્મનો ફળ છે એનો ત્યાગ અત્યંત શ્રેષ્ઠ છે. તો અહીંયા પિક્ચર્સમાં વિવિધ ઘટનાઓ આપણે જોઈ શકીએ છીએ. પહેલું પિક્ચર છે એમાં બધા જે વિદ્યાર્થીઓ છે જ્ઞાનની થ્રુ ભગવાનને જાણવાની પ્રયત્નો કરી રહ્યા છે. પછી બીજા પિક્ચરમાં ધ્યાન યોગથી ભગવાનને જાણવાની કોશિશ કરી રહ્યા છે. અને ત્રીજા પિક્ચરમાં શું છે, આપણે ફળવાળીની ઘટના જોઈ હતી કે નાનકડા એવા કૃષ્ણ હોય છે, ફળવાળી આવે છે, એની પાસેથી ફળ લઈ લે છે અને બદલામાં આવી નાની નાની એમની મુઠ્ઠીઓ હોય છે, એ ભરીને ધાન્ય લઈ આવે છે ને એની ટોકરીમાં નાખી દે છે. પછી એ ફળવાળી ખૂબ રાજી થાય છે ભગવાનના અદૃશ્યને રૂપ, મનમોહક રૂપને જોઈને. અને ઘરે જઈને જયારે એની ટોપલી ઉતારીને જોયો, જેટલા પણ ભગવાને આમ નાનકડી એમની મુઠ્ઠી હોય તેમાં પણ ધાન્ય કેટલું આવે. તો એ જે ધાન્ય મૂક્યા હતા તો ટોપલી ભરીને હીરા અને બધા જે કિંમતી મોતીઓ, બધા સ્ટોન્સ, એવા જેમ્સ, એ બધામાં પરિવર્તિત થઈ ગયા હતા. તો ભગવાન કહી રહ્યા છે કે જ્ઞાનનો દસ્તો તો અપનાવી શકે છે, પણ એના કરતા પણ જે કર્મનો ફળનો ત્યાગ છે ને એ વધારે શ્રેષ્ઠ છે. તો ભગવાન કેટલા કૃપાળુ છે, આપણને ખબર પડી શકે અહીંયાથી કે ટોપ મોસ્ટ તો શું છે, ભગવાનને પ્રાપ્ત કરવાની ટોપ મોસ્ટ ક્વોલિટી છે અનન્ય ભક્તિ. કેવળ અને કેવળ અનન્ય ભક્તિથી આપણે કૃષ્ણ પ્રાપ્તિ કરી શકીએ છીએ. એ જો આપણથી ન થાય તો આપણને ભગવાને બતાવ્યું છે સાધના ભક્તિ, વૈધિ સાધના ભક્તિ, જે આપણે ઇસ્કોનમાં કરીએ છીએ એ છે સાધના ભક્તિ. પછી તો ભગવાને આપ્યું એ ન થઈ શકે તો નિષ્કામ કર્મયોગ, અને એ પણ ન થાય તો ભગવાને બતાવ્યું સકામ કર્મયોગ, એ પણ આપણાથી ન થાય તો ધ્યાન, અને એ પણ ન થાય તો જ્ઞાન. જ્ઞાનથી ભગવાનને જાણવાનો પ્રયત્ન કરવાનો. કેટલી બધી અલગ અલગ જે છે સ્ટેજીસ આપણને ભગવાન આપે છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહી છે, જે સુખ તથા દુઃખમાં સંભાવ રહે છે, જે સહિષ્ણુ છે છતાં આત્મસંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દૃઢ નિશ્ચયપૂર્વક મારા મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કેવા ભક્તો ભગવાનની પ્રિય છે, કેવી રીતે આપણે ભગવાનના પ્રિય બની શકીએ. તો એટલા બધા જે ભક્તના ગુણ છે એ ભગવાન બતાવી રહ્યા છે કે કેવો હોવો જોઈએ. તો સૌ પ્રથમ ક્વોલિટી છે, અર્જુનજીને ભગવાને કીધું હતું કે અનુસૂય વે, એટલે કે તું મારો દ્વેષ નથી કરતો, એટલા માટે આ પરમ ગુહ્ય જ્ઞાન હું તને આપવા જઈ રહ્યો છું. તો પ્રથમ ક્વોલિટી ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે એવો તો જે દ્વેષ નથી કરતું. આપણે જોયું હતું ને કે આપણે બધાએ ભગવાનથી દ્વેષ કર્યું છે, જેના કારણે કે ભગવાન તમે જે ભોગતા છો, તમે જ બધું ભોગવવાનું, અમારે કઈ નહીં. તો ભગવાન કેવા છે, ભગવાન ખૂબ દયાળુ છે. તો આપણને એવી સગવડ કરી આપે છે કે આપણે આ ભૌતિક વિશ્વનું સર્જન કર્યું આપણે માટે, અને એમાં એવી વ્યવસ્થા કરી આપી કે એક પરિવારમાં આપણે જે છીએ તો આપણે આપણું શાસન ચલાવી શકીએ, આપણે ત્યાં ભોગતા બની શકીએ, નાનકડા એવા ભોગતા આપણે બની શકીએ, એવી વ્યવસ્થા કરી આપે છે. તો જે દ્વેષ નથી કરતો, પછી બધા જીવ માત્રનો દયાળુ મિત્ર છે, એ સમભાવ બધામાં જે છે કે સમભાવ રાખી. એના પહેલા પણ ભગવાને કીધું હતું ને કે પંડિત કોને કહેવાય, 5મા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે વિદ્યા વિનય સંપન્ની બ્રાહ્મણી ગવિ હસ્તિની શુની ચ શપાકી ચ પંડિતા સમદર્શિનો. પંડિત કેવું હોય, જે બધાને સમદ્રષ્ટિથી જોઈ છે. તો એવું નહીં કે ગાય છે તો ગાયને કહેવાનું કે હા કૂતરો આવી રહ્યો છે, આવું નહીં. પણ આપણે જોયું હતું કે બધા જીવ માત્રમાં કૃષ્ણ છે, કૃષ્ણ બધામાં વિરાજમાન છે ચતુર્ભુજ સ્વરૂપે, પરમાત્મા સ્વરૂપે. તો આવી રીતે જો માને તો બધા જીવને એ આવી રીતે જો એની અન્ડરસ્ટેન્ડિંગ હોય કે બધા જે છે જીવો કૃષ્ણથી જ આવ્યા છે, કૃષ્ણ પરમ પિતા છે, તો પછી એ બધાનો દયાળુ મિત્ર બની શકે છે. તે પોતાને સ્વામી નથી માનતો, કારણ કે એને ખબર છે કે પરમ ભોક્તા કોણ છે, બધાના સ્વામી કોણ છે, કૃષ્ણ છે. અને આપણું જે છે સ્વરૂપ શું છે, તો જીવેર સ્વભાવ હે કૃષ્ણ નિત્ય દાસ.
તો આપણું જે સ્વરૂપ છે એ છે કે આપણે કૃષ્ણ અંશ, કૃષ્ણ જે છે વિભુ છે ને આપણે એના અંશ છે. કૃષ્ણ શક્તિમાન છે ને આપણે એની શક્તિઓ છે, તો શક્તિનું કામ છે કે શક્તિમાનની સેવા કરવાની. પછી મિથ્યા અહંકાર એમાં હોતું નથી. હવે અહંકારના ને 2 ટાઈપ્સ હોય છે. કોઈને ખ્યાલ છે કયા કયા છે? હરે કૃષ્ણ. 2 પ્રકારના અહંકાર હોય છે. હરે કૃષ્ણ. તમે તમારા મત પણ શેર કરી શકો છો. એવું કઈ નથી કે કોઈ સાચું જવાબ હોય. ઓકે પ્રભુજી, કોઈ સાચું જવાબ હોય કે કોઈ ખોટું એવું કઈ નથી. તમે શેર કરી શકો છો. તમને જે કઈ પણ આન્સર લાગે છે. અહંકારના પ્રકારમાં કોઈને પોતાના જ્ઞાનનો અહંકાર હોય, કોઈને પોતાના સ્વરૂપનો અહંકાર હોય, અને ઓકે, જય શ્રી માતાજી, ધન્યવાદ. તો જો બધા આપણે જે છે ને અહીંયા શીખવા માટે જ આવ્યા છીએ. તો એવું નથી કે કઈ મારો આન્સર આવે એટલે રોંગ હશે કે એવું કઈ નથી. તો અને મને જ બધું જ્ઞાન છે આવું પણ કઈ નથી. મેં પણ આ ક્લાસીસ જ અટેન્ડ કર્યા છે અને તમારી જેમ હું પાર્ટિસિપન્ટ તરીકે જ આવી હતી. તો એવું કઈ અહીંયા નથી. તમે તમારા મત પણ શેર કરી શકો છો અને આપણે બધા સાથે મળીને અહીંયા શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો અહંકાર જે છે ને એ 2 પ્રકારના છે. એક તો જે છે સાચો અહંકાર, ટ્રુ ઈગો, અને બીજો જે છે એ ફોલ્સ ઈગો એટલે કે જે છે મિથ્યા અહંકાર જેને કહેવામાં આવે છે. તો આપણે ક્યારે પણ અહંકારથી રહિત થઈ શકીએ? હરે કૃષ્ણ. તમને બધાને શું લાગે છે? અહંકારથી આપણે રહિત થઈ શકીએ ક્યારે? ના, ન થઈ શકીએ રહિત. બધા અહંકાર સહિત જ હોય છે. ક્યાં જણાવવામાં આવેલું છે એવું? હરે કૃષ્ણ. અહંકાર તો આપણી સાથે હોય છે ને. ઘણા લોકો એમ કહેતા હોય કે અહંકારને સૌ પ્રથમ આપણે પોતાનો અહંકારનો ત્યાગ કરવો જોઈએ. તો અહંકાર જે છે આપણે જોયું હતું ભગવાન જયારે પોતાની કોઈક ને કોઈક પ્રકારની ડેલ્યુશન લઈને જ જીવે છે. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણે જોયું હતું ને કે આપણું જે ભૌતિક શરીર છે પંચતત્વોથી બનેલું છે અને એની સાથે જે આપણું એક સૂક્ષ્મ શરીર છે જે મન, બુદ્ધિ અને અહંકાર, આ 3 તત્વોથી 8 તત્વોથી આપણું શરીર બનેલું છે. તો આજે આપણે જોયું હતું કે સોફ્ટવેર છે મન, બુદ્ધિ અને અહંકાર. તો એ આપણી સાથે જ જાય છે. જ્યારે આત્મા એક દેહનો ત્યાગ કરે છે અને બીજા દેહમાં એ બીજા દેહને પ્રાપ્ત કરે છે, તો ત્યારે આ જે આપણું સોફ્ટવેર છે મન, બુદ્ધિ અને અહંકાર, તો એ આપણી સાથે જ જાય છે, કેરી ફોરવર્ડ જ થાય છે. તો આવી રીતે અહંકારથી આપણે ક્યારે પણ રહિત થઈ શકતા નથી. તો સાચું અહંકાર કયું છે અને ખોટું અહંકાર કયું છે એ હવે મારો તમને પ્રશ્ન છે. સાચું અહંકાર કોને કહેવાય અને ખોટું વાત જવું તો વારે વારે આવું ન કરાય બેન. કે તારું કામ ન હોય બટા, કોક ના કામ માટે પછી વારે વાર બીજાને હેરાન કરીને વારે વારે ન જવાય. હરે કૃષ્ણ. તો હેતલ માતાજી, ઈલા માતાજી, મંજુલાજી, નિરાલી માતાજી, પવિત્ર માતાજી, સાચું અહંકાર કયું છે અને ખોટું અહંકાર એટલે શું, એને કેવી રીતે સમજી શકીએ આપણે? જે કોઈના મનને ના દુભાવે એને સાચો આપણા માટે સાચો અહંકાર કહી શકીએ, અને કોઈના મનને દુભાવે તે ખોટી રીતે અહંકાર કરીને કોઈને દુભાવવું એ ખોટો અહંકાર કહી શકીએ. ઓકે, સ્વાતિ માતાજી, ધન્યવાદ. હજી બીજા કોઈને શેર કરવું છે, કઈ એડ કરવું છે બીજા કોઈને? ઓકે, તો સાચું અહંકાર અને ખોટું અહંકાર. ખોટું અહંકાર એટલે કે આપણને જે પોતાના પ્રતિ હોય છે કે હું એક વ્યક્તિ છું, હા હું આ શરીર છું, હું ડોક્ટર છું અથવા તો એન્જિનિયર છું, અથવા તો જે કંઈ પણ આપણી પોસ્ટ હોય અથવા જે કંઈ પણ આપણે પોતાના માટે જે આપણે ફીલ કરતા હોઈએ છીએ, તો એ આપણું છે ખોટું અહંકાર, મિથ્યા અહંકાર છે એ બધું. અને સાચું અહંકાર આપણું કયું છે? તો કૃષ્ણ સ્વામી છે અને આપણે બધા જીવાત્માઓ એમના દાસ છે. તો એ આપણું થયું સાચું અહંકાર. તો આવી રીતે અહંકારથી જે મિથ્યા અહંકારથી રહિત થઈ શકે છે, કારણ કે અહંકારથી તો આપણે ક્યારેય રહિત થઈ શકતા નથી. અહંકાર તત્વ આપણી સાથે જ હોય છે હંમેશા. તો મિથ્યા અહંકારથી જે રહિત છે અને સુખ તથા દુઃખમાં સમભાવ રહે છે. કોઈ પણ પરિસ્થિતિ આવે, અહીંયા પિક્ચરમાં આપણે કોને જોઈ શકીએ છીએ? હરે કૃષ્ણ. કૃષ્ણ સુદામા. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. સુદામાજી છે, સુદામાજીના જો કૃષ્ણ.
કૃષ્ણ પહેલા પણ કીધું હતું ને કે મારા માટે તો કોઈ કર્તવ્ય નથી, કોઈ નિયત ફરજ માટે હું બાંધેલો નથી, પણ તો પણ હું જયારે આવું છું તો હું મારા નિયત કર્મ કરું છું. ભગવાને કીધું હતું તો ક્ષત્રિયના રૂપમાં અહીંયા છે, રાજાના રૂપમાં છે, તો ભગવાન પોતાનું કર્તવ્ય નિભાવે છે. સુદામાજીના જે છે ચરણ કેવી રીતે ભગવાન ધોઈ રહ્યા છે, અને જે સાક્ષાત લક્ષ્મીના રૂપ છે રૂકમણીજી શું કરી રહ્યા છે, તો પોતે ચામર ઝુલાવી રહ્યા છે. તો સુદામાજી કેવા હતા, એટલો પણ દુઃખ એમને આવી જાય છે પણ એ પોતાના ભક્તિમાં જ નિમગ્ન રહે છે, એટલે સ્વીકાર કરી લે છે. એમના પત્ની એમને કહે છે કે તમે જાઓ અને તમારા મિત્ર એટલા મોટા રાજા છે તો એમની પાસેથી તમે કઈક મદદ માંગો, પણ સુદામાજી એના માટે તૈયાર હોતા નથી. તો કેવા હોય છે ભગવાનના ભક્તો, સુખ અને દુઃખમાં સમભાવ રહે છે, સહિષ્ણુ છે, ખૂબ સહન શક્તિ હોય છે અને આત્મસંતુષ્ટ રહે છે. પોતાનામાં છે કે એ સંતુષ્ટ માને છે. અને આત્મસંયમી નો અર્થ છે કે પોતાની ઇન્દ્રિયો ઉપર જેમનો કંટ્રોલ છે એને આત્મસંયમી કહેવામાં આવે છે. અને દ્રઢ નિશ્ચય પૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરે છે અને ભક્તિમાં પરાયણ રહે છે. દ્રઢ નિશ્ચય પૂર્વક, હવે આપણે જો નિશ્ચય કર્યું છે કે એક માળાનું રોજ આપણે જપ કરીશું, તો આપણે દ્રઢ નિશ્ચય પૂર્વક કાંઈ પણ થઈ જાય તો એક માળાનું જપ કરવાનું છે, આવું જો દ્રઢ નિશ્ચય આપણે બતાવીએ ભગવાનની ભક્તિમાં, તો ભગવાન પણ છે એ આપણને જરૂરથી મદદ કરે છે. અને ભગવાનને ખૂબ ગમે છે આપણે ભક્તિની સેવા કરી, ભગવાનને પોતે કીધું છે આપણને. તો એટલા માટે આવા જે ભક્ત છે તો ભગવાન કહે છે કે મને આવા ભક્ત ખૂબ પ્રિય છે, જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને ખૂબ પ્રિય હોય છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે કેવા જે ક્વોલિટીઝ બતાવી રહ્યા છે ભગવાન જે છે ને, કેવા ભક્ત ભગવાનને પ્રિય છે, ભગવાનના ભક્તો કેવા હોય છે, તો જે બીજાને ક્યારે પણ કષ્ટ આપતા નથી અને કોઈના પણ કારણે અસ્વસ્થ નથી બની જતા. હવે આપણે કેવા હોઈએ છીએ કે કાંઈ પણ આપણી આજુબાજુ એવું થયું કે આપણી ઈચ્છાથી વિરુદ્ધ, તો આપણે તરત જ અસ્વસ્થ થઈ જઈએ. હવે આપણે તો બસ ઘરથી બહાર જવું હોય ને જો વરસાદ પણ પડી ગયું તો આપણે કેટલા અસ્વસ્થ થઈ જતા હોઈએ છીએ કે અરે વરસાદ હમણાં જ શું કામ આવ્યું, આવી રીતે. તો આપણે જો ગાડીથી જતા પણ હોઈએ અને કોઈ જો આપણને ઓવરટેક પણ કરી જાય તો આપણે તો એટલી પણ જે પરિસ્થિતિ આવે તો એમાં પણ આપણે અસ્વસ્થ થઈ જતા હોઈએ છીએ. ભગવાનના ભક્તો કેવા હોય કે કેટલી પણ કપરી પરિસ્થિતિ આવે પણ એમાં એ અસ્વસ્થ થતા નથી. સુખ અને દુઃખમાં, ભય અને ચિંતામાં સ્વાભાવિક રહે છે. ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે. તો ભગવાનના ભક્તો કેવા હોય છે, તો અહીંયા આ ઘટના છે એક પિક્ચરમાં, એક ઘટના ખૂબ સુંદર ઘટના છે, શ્રીમદ ભાગવતમની આ ઘટના છે. તો આ ઘટનાઓ બધી જે છે ને ખૂબ લાંબી છે, આપણે અહીંયા શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. ચિત્રકેતુ રાજાની ઘટના આવે છે. ચિત્રકેતુજી જે છે તો એ શું હોય છે કે ચિત્રકેતુ રાજા ત્યાંથી જતા હોય છે વિમાનમાં બેસીને. તો અહીંયા નીચે જે છે ને શિવજીને આપણે જોઈ શકીએ છીએ. શિવજી જે છે તો શિવજી સભા લઈ રહ્યા હોય છે, સભા શ્રીમદ ભાગવતમનો વર્ગ લઈ રહ્યા છે અને પાર્વતીજી એમના ખૂબ સમીપ અથવા તો ખોળામાં બેઠા હોય છે અને ચિત્રકેતુ રાજા ઉપરથી વિમાન માર્ગે જઈ રહ્યા છે અને જોઈ રહ્યા છે. તો ખૂબ દ્રશ્ય એમને લાગે છે કે કેટલા બધા ઋષિમુનિઓ બેઠા છે અને શિવજી જે છે કે સુંદર ભગવાનની કથાનું વર્ણન કરી રહ્યા છે અને પાર્વતીજી એમના સમીપ બેસી રહ્યા છે. તો એમને આનંદ થાય છે તો એ સ્મિત કરે છે. તો એમના સ્મિત કરવાથી શું થાય છે કે પાર્વતીજીને એ ખોટું લાગી જાય છે. પાર્વતીજીને એમ થાય છે કે હું શિવજીના ખોળામાં બેઠી છું ને એટલા માટે આ મારા ઉપર સ્મિત કરી રહ્યું છે. તો પાર્વતીજી ગુસ્સે થઈ જાય છે અને એમને શ્રાપ આપી દે છે. ખૂબ ગુસ્સે થઈ જાય છે તો એમને શ્રાપ આપી દે કે શું શ્રાપ આપે છે કે અસુર યોનિમાં ખૂબ અધમ ખૂબ જે કહેવાય ને કે એવો અસુર જે છે એ યોનિમાં તને જન્મ લેવું પડશે. તો પછી એ જે ચિત્રકેતુ રાજા હોય છે એ કેવો હોય છે, ભગવાનનો ભક્ત હોય છે, ખૂબ ભક્ત હોય છે. તો એ વિચલિત થતો નથી. એમને શ્રાપ મળે છે, એમનામાં એટલી પાવર હોય છે કે એ શ્રાપને ને એ રોકી શકે એટલી પાવર એમનામાં એમની પાસે હોય છે. પણ એ શું કરે છે કે એ શ્રાપને એ એક્સેપ્ટ કરી લે છે, એ હાથ જોડીને સ્વીકાર કરી લે છે પાર્વતીજી જયારે એમને શ્રાપ આપે છે ને ત્યારે. તો પછી શિવજી શું કહે છે કે જો જોયું તે એટલા માટે મને જે છે ને કૃષ્ણના ભક્તો, નારાયણના ભક્તો જે છે ને એ ખૂબ પ્રિય છે. કારણ કે કેવા હોય છે
કૃષ્ણના ભક્ત કેવા હોય છે? તો કેટલી પણ વિકટ પરિસ્થિતિ આવે તો એમાં એ ખૂબ વિનમ્ર હોય છે. જો એની પાસે શક્તિ હતી તો પણ એ પાર્વતીજીનો શ્રાપ જે છે એ સ્વીકાર કરી લે છે. તો એવા જે ભક્તો છે એટલા માટે શિવજી કહેતા હોય છે કે નારાયણના ભક્તો મને ખૂબ પ્રિય છે, વૈષ્ણવ મને ખૂબ પ્રિય છે. હરે કૃષ્ણ. તો આવા ભક્તોના ગુણ હોય છે. સારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે, દક્ષ છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અતિશય પ્રિય છે. ભગવાનના જે ભક્તો હોય છે કેવા હોય છે? પોતાના કર્મો કરતા હોય છે પણ ફળની પ્રત્યે એ ક્યારે પણ કર્મના ફળની પ્રત્યે ક્યારેક પણ આસક્ત થતા નથી. તો અહીંયા સુદામાજીની ઘટના છે જે હમણાં આપણે વાત કરી હતી કે સુદામાજી ખૂબ દરિદ્રતા હતી, ખૂબ દરિદ્ર પરિસ્થિતિમાં એ હતા. તો ભિક્ષાટન કરીને એ માગીને લઈ આવતા ત્યારે એનો પરિવાર જે ચાલતું હતું. પણ કેટલીક વખત એવું થાય છે કે પર્યાપ્ત ભોજન પણ એનો પરિવારને મળતું નથી. ત્યારે એમના જે પત્ની છે એ એમને કહે છે કે એટલા મોટા રાજા દ્વારિકા નગરી ના રાજા જે છે તમારા મિત્ર છે કૃષ્ણ, તમે એમની પાસે જાઓ, એમની પાસે તમને જરૂરથી સહાયતા કરશે. બસ સુદામાજીની ઈચ્છા હોતી નથી, એ ના પાડે છે. પણ પછી પત્નીના આગ્રહના કારણે એ જાય છે ત્યાં. તો આવી આખી ઘટના છે સુદામાજીની. આપણા બધાને ખ્યાલ જ છે સુદામાજીની ઘટના. તો ભગવાનના ભક્તો કેવા હોય છે? કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનના ભક્તો કેટલી પણ વિકટ પરિસ્થિતિ આવે પણ એ કેવા હોય છે? તો એમની બુદ્ધિ અને મન ભગવાનના સ્થિર હોય છે, એ વિચલિત થતા નથી. આવા ભક્ત ભગવાનને ખૂબ પ્રિય છે, જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. તો અહીંયા કઈ ઘટના છે આ પિક્ચરમાં? હરે કૃષ્ણ. કોને જોઈ શકીએ છીએ આપણે આ પિક્ચરમાં? પ્રહલાદ મહારાજ હોલિકા દહન. જી ઠાકર પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે પ્રહલાદજીની પણ ઘટનાઓ આપણને બધાને ખ્યાલ જ છે કે એમના પિતા કેવી રીતે એમને મારવા માટે એક તો પર્વત ઉપરથી એમને સૈનિકો જે છે ફેંકી દે છે, પછી સમુદ્રમાં ફેંકી દે છે અને આ ઝેરીલા સર્પો છે આપણે જોઈ રહ્યા છીએ પિક્ચરમાં, એમના વચ્ચે ફેંકી દે છે. અથવા તો અગ્નિમાં પણ જયારે એમની જે ફઈ હોય છે એમને લઈને બેસી જાય છે. કેટલી પણ વિકટ પરિસ્થિતિ આવે, સાક્ષાત મૃત્યુના એમને દર્શન થાય પણ તો પણ એ વિચલિત થતા નથી. આ બધા જે અહીંયા આપેલા છે ને ગુણો, તો બધા ગુણો પ્રહલાદ મહારાજમાં હતા. તો ભગવાનના ભક્તો એવા હોય છે કે કેટલી પણ વિકટ પરિસ્થિતિ આવે એ જે છે ભગવાનની યોજનામાં એમને વિશ્વાસ હોય છે. જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવિત રહે છે, જે દુઃસંગતિ સદા અળગો રહે છે. હવે દુઃસંગ જે છે ને કે આપણને ભલે ને સંગ જે છે આપણે પહેલા પણ જોયું હતું એક ઉદાહરણ સાથે, કાગડાના અને હંસના. તો કાગડા કેવી જગ્યા ઉપર રહેવાનું પસંદ કરે છે? એને પ્રભુજી ભાગવતમના વર્ગમાં કહેતા હોય છે કે વાયસમ તીર્થ એને કહે છે, એટલે કે જે ભૌતિક જગતની ચર્ચા આપણે કરતા હોઈએ છીએ, પ્રજલ્પ છે આ આખું બધું. તો જે આપણે વાતો કરી કે રશિયા યુક્રેનનું યુદ્ધ છે અથવા તો ચૂંટણી આવી રહી છે, આવી જે કંઈ પણ આપણે વાતોમાં હોઈએ છીએ તો એ બધું શું છે? તો કાગડાનો તીર્થ છે અને પ્રભુજી કહે છે. તો આવા સંગમાં આપણે જો હોઈએ તો એ કાગડાનો તીર્થ કહેવાય. અને હંસો જે હોય છે, હંસોને કેવી જગ્યા પસંદ હોય છે? તો શાંત સરોવર. તો ભક્તોનો સંગ જે છે એ હંસો સાથે સરખાવવામાં આવ્યું હતું, એ ઉદાહરણ જોયું હતું આપણે. તો જો આપણને સંગ ન પણ મળે ને, એવું કહેવામાં આવે છે, આપણા આચાર્યો કહે છે કે જો આપણને સારો સંગ ન મળે તો એટલીસ્ટ આપણે દુઃસંગથી તો સદા બચવું જોઈએ, એનાથી તો આપણે અલગ જ રહેવું જોઈએ. સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરે છે એટલે એવું નહીં કે જઈને ચૂપચાપ આમ બેસી ગયો. મૌન ધારણ કરવાનો અર્થ એ થાય છે કે આજે પ્રજલ્પ, હમણાં આપણે વાત કરી, પ્રજલ્પ છે ભૌતિક જગતની, એમાં એ વધારે કઈ રસ લેતો નથી, ત્યાં એ મૌન થઈ જાય છે. અને કૃષ્ણની જે આ લીલાઓ ગુણ એનું જયારે વર્ણન આવે છે ત્યારે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દૃઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. તો આવા બધા જે ગુણો છે, તો આ એક ઘટના સાથે આપણે સમજીશું કે અંબરીશ મહારાજની અહીંયા એક ઘટના આપેલી છે. તો અંબરીશ મહારાજ છે આપણે શ્રીમદ ભાગવતમની ઘટના છે.
તો અમરીશ મહારાજ જે છે ને એ એકાદશીનું વ્રત રાખે છે, અને એકાદશી પણ કેવી હોય છે એમની નિર્જળા એકાદશી હોય છે. તો એકાદશીના બીજા દિવસે જયારે દ્વાદશી આવે છે તો ત્યારે પારણા કરવાનું હોય છે. તમે પણ ગ્રુપમાં બધા જોડાયેલા છો, વોટ્સએપ ગ્રુપમાં, તો તમને પણ એકાદશીના દિવસે જે છે ને તમને મેસેજ મળી જાય છે ને કે પારણાનું સમય કયું છે. તો પારણાનો સમય જયારે હોય છે ત્યારે ઉપવાસ જે છે એ ફાસ્ટ બ્રેકિંગ એને કહેવામાં આવે છે. ઉપવાસ તો ત્યારે છોડવાનું હોય છે. તો પછી ત્યારે જ જે છે ને ત્યાં દુર્વાસા મુનિ આવી જાય છે દ્વાદશીના દિવસે. પછી દુર્વાસા મુનિનો ખૂબ આદર સત્કાર કરે છે એમને, અને ખૂબ એમને સત્કાર પૂર્વક બેસાડે છે. પછી દુર્વાસા મુનિ જે છે એ સંધ્યા સ્નાન માટે નીકળી જાય છે. પછી એને જલ્દી આવતા જ નથી. તો હવે ઋષિ મુનિ આવ્યા છે તો એમને જે છે ભોજન કરાવ્યા વગર રાજા કેવી રીતે ભોજન કરે, તો એ એમની વેટ કરે છે. પણ પછી પારણાનો સમય જે હોય છે ને એ વીતતો જાય છે. તો પછી એમને ખબર નથી પડતી. અમરીશ મહારાજ જે છે ને પોતાના જે બ્રાહ્મણો છે, રાજગુરુ છે, એમને બોલાવે છે અને પૂછે છે કે હવે આનું સમાધાન કેવી રીતે કરીએ. તો પછી એમના જે પુરોહિત અને જે હોય છે ને એ લોકો એમને અમરીશ મહારાજને કહે છે કે એક કામ કરીએ કે તમે ને શું કરો કે તમે જળનું સેવન કરી લો, કારણ કે આગલા દિવસે એમની જે છે નિર્જળા એકાદશી હતી. તો પછી શું થશે, તમારો પારણો પણ થઈ જશે અને ઋષિનો જે છે માન પણ રહી જશે કે તમે ઋષિ નો તમે વેટ કર્યો, ઋષિ વગર તમે જમ્યા નથી. તો બંને વસ્તુ તમારી સચવાઈ જશે. પણ પછી શું થાય છે, ત્યારે દુર્વાસા મુનિ આવે છે અને જોઈ છે કે એ જળનું સેવન કરી રહ્યા છે તો ખૂબ ગુસ્સે થઈ જાય છે. દુર્વાસા મુનિ આપણને બધાને ખબર છે કે ખૂબ જલ્દી એમને ગુસ્સો આવી જતો હતો. તો એ પણ અમરીશ મહારાજ ઉપર ગુસ્સે થઈ જાય છે અને શું કરે છે કે ગુસ્સો કરીને એમના જે વાળ છે ને, જટા હોય છે ને, એમાંથી એ એક રાક્ષસ પ્રકટ કરે છે. તો અહીંયા આવું મોટું પિક્ચર આપણે જોઈ શકીએ છીએ કે આવું ભયાનક રાક્ષસ પ્રકટ કરે છે જે અમરીશ મહારાજને છે મારવા માટે ખૂબ પ્રયત્નશીલ હોય છે. તો આવું જે છે રાક્ષસ પ્રકટ કરે છે. અને અમરીશ મહારાજ કેવા છે, ભગવાનના ભક્તો છે. કે આપણે નવદા ભક્તિ જોઈ હતી ને, તો નવદા ભક્તિ તો એ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ અને આત્મનિવેદન. તો 9 પ્રકારથી એ જે છે ભગવાનની સેવા કરતા હતા. તો એવા અમરીશ મહારાજ ભગવાનના ખૂબ ભક્ત હતા. તો અમરીશ મહારાજ છે એ શું કરે છે, એવી પરિસ્થિતિ જયારે જોઈ છે કે મૃત્યુ એમની સામે છે, આવું મોટું દાનવ જે છે એમને મારવા માટે તત્પર છે, તો એ હાથ જોડીને ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન, જો આજ મારો જો અંતિમ સમય હોય ને તો હું તમને પ્રાર્થના કરું છું. ત્યારે પણ મતલબ ભગવાનનું સ્મરણ કરે છે કે હું તમને પ્રાર્થના કરું છું કે તમે મને જે છે ને કે અંતિમ સમયમાં મને તમારી શરણમાં તમે લઈ લેજો. આવી પ્રાર્થના એ કરે છે જયારે એમનો અંતિમ સમય એમને દેખાય છે કે હમણાં જ એ જસ્ટ એમને મૃત્યુ થવાનું છે. આવું જયારે એમને ખબર પડે છે તો પછી ભગવાન કેવા છે, ભગવાન તો ખૂબ ભક્ત વત્સલ છે. તો ભગવાન જયારે જોય છે ને તો ભગવાન પોતાનું સુદર્શન જે છે ને એને મોકલે છે. તો સુદર્શન જે છે પેલા તો એ દૈત્યને મારી દે છે અને પછી તો કોણે મોકલ્યું હતું એ દૈત્ય, તો દુર્વાસા મુનિ. તો દુર્વાસા મુનિના પાછળ એ સુદર્શન પડી જાય છે. પછી દુર્વાસા મુનિ છે ને ખૂબ ગભરાઈ જાય છે અને દોડીને પછી શિવજી પાસે જાય, બ્રહ્માજી પાસે જાય, બધા પાસે જઈને એ મદદ માંગે છે કે તમે મને મદદ કરો. સુદર્શન ચક્ર એમનો પીછો જ નથી છોડતો. પછી જયારે બ્રહ્માજી અને શિવજી ના પાડી દે છે મદદ કરવા માટે, પછી શિવજી કહી દે કે હા તો સુદર્શન છે તો તમે વિષ્ણુ પાસે જાઓ, એ જ તમારી મદદ કરી શકે, અમે એમાં તમારી સહાયતા ન કરી શકીએ. પછી જાય છે વિષ્ણુજી પાસે. વિષ્ણુજી પાસે જાય છે અને એમને હાથ જોડીને પ્રણામ કરે છે. વિષ્ણુજી કહે છે કે બોલો. તો પછી દુર્વાસા મુનિ કે હા, જો તમારે સુદર્શન ને તો જો મારી પાછળ પડી ગયો છે, તમે મારું રક્ષણ કરો, તમે એનાથી મને બચાવો. તો ભગવાન કે ના, એમાં તો હું કઈ ન કરી શકું. એ તમને જો એનાથી મદદ જોઈતી હોય, એનાથી તમને છુટકારો જોઈતો હોય તો તમે જેના કારણે એ આવ્યો છે તમે એની શરણે જાઓ. તો અમરીશ મહારાજ પાસે મોકલે છે. પછી દુર્વાસા મુનિ છે અમરીશ મહારાજ પાસે જાય, એમની ક્ષમા યાચના કરે છે. તો પછી ત્યારે અમરીશ મહારાજ ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે આ સુદર્શનને પાછો લઈ લો. ત્યારે એ સુદર્શન પાછો જાય છે. તો ભગવાનના ભક્તો કેવા હોય છે, ભગવાનના ભક્તો એવા દયાળુ હોય છે. આ બધા જે ગુણો આપણે જોયા હમણાં, તો બધા જ ગુણો અમરીશ મહારાજમાં હતા. તો આ ઘટના સાથે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાનના જે ભક્તો હોય છે એમાં કેટલા બધા ગુણો છે. તો આપણને એમ થઈ શકે કે આટલા બધા ગુણો છે, તો આટલા બધા ગુણો તો પહેલા હું દ્વેષ ન કરું, એની પ્રેક્ટિસ કરું. પછી હું ઠંડી ગરમીને સહન કરવાની, પછી સહિષ્ણુતાની, તો આવી રીતે અલગ અલગ ગુણની પ્રેક્ટિસ કરું. તો નહીં, આવું નથી કરવાનું. આપણે શું કરવાનું છે, આપણે કેવળ ભક્તિ કરવાની છે.
ભગવાનના શુદ્ધ નામ જે છે ને, નામ જપ જે છે, એમાં જ એટલી પાવર છે ને કે શુદ્ધિકરણની પ્રક્રિયા છે. એ જે ભગવાનનું નામ જપ છે, પવિત્ર નામ જપ, તો એ શું છે? એ આપણી શુદ્ધિકરણની આખી આખી પ્રક્રિયા છે. એનાથી જ આપણી શુદ્ધિ થઈ જાય છે. તો ઘણી વખત એમ કહે છે ને પ્રભુજી ભાગવતના વર્ગમાં કે આપણને એમ થાય છે કે ના, કેટલા દિવસથી મંત્ર જાપ કરું છું, પણ મારી સાથે તો મને નથી લાગતું કે મારી સાથે તો કાંઈ મને નથી લાગતું કઈ ચેન્જ થયું છે કે. પણ ભગવાને ભાગવતમમાં પણ વ્યાસજી પણ કહે છે, અને આ જે મંત્ર જાપ છે ને, એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. પ્રભુજી કહે છે કે આપણને આઈડિયા પણ નથી હોતું કે કેટલી ફાસ્ટ ક્લિનિંગની પ્રોસિજર અંદર જે છે ચાલુ છે, કેટલી ફાસ્ટ એ ક્લિનિંગ થઈ રહી છે. તો આ જે મંત્ર જાપ છે એ જો આપણે કરીએ તો બધા ગુણો છે એ ઓટોમેટિક ડેવલપ થઈ જાય છે. તો જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વ પરિધેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. અહીંયા ભગવાન કહી રહ્યા છે કોણ ભગવાનને અત્યંત પ્રિય કોણ છે? તો ભક્તિ યોગનું જે અનુસરણ કરે છે એવા ભક્તો, જે હંમેશા જેમનું મન જે છે ભગવાનમાં લાગેલું છે, ભગવાનમાં જ પરાયણ રહે છે, એવા ભક્તો ભગવાનને ખૂબ પ્રિય છે. આ જે બાજુમાં પિક્ચર જોઈ શકીએ છીએ આપણે, તો કોનું છે આ પિક્ચર? બિલ્વમંગળ. જી શોભના માતાજી, ધન્યવાદ. બિલ્વમંગલ ઠાકોર. તો બિલ્વમંગલ ઠાકોરની એક ઘટના આવે છે, એ આપણે અહીંયા લઈશું, શોર્ટમાં લેવાની હું પ્રયત્ન કરું છું. બિલ્વમંગલ ઠાકોર નો જે જન્મ છે તો ક્યાં થાય છે? તો ખૂબ ધનાઢ્ય પરિવારમાં થાય છે. શ્રીમદ ભાગવતમમાં કુંતીજી જે છે ને, એ કહે છે કે 6 ચીજો જો આપણી પાસે હોય તો એ આપણે ભગવાન પાસે જવામાં રૂકાવટ થાય છે આપણને, એનાથી કે આપણે સહેલાઈથી ભગવાન પાસે નથી જઈ શકતા, તો અવરોધ ઉત્પન્ન કરે છે. જેમાંથી આ છે કે ખૂબ ધનાઢ્ય પરિવારમાં જો આપણો જન્મ છે, ખૂબ સુંદરતા છે, ખૂબ એજ્યુકેશન લઈ લીધું છે, ભૌતિક જ્ઞાન, તો આવી 6 પ્રકારની વસ્તુ કુંતી મહારાણી કહે છે. તો અહીંયા આ જે બિલ્વમંગલ ઠાકોર છે એ પણ ખૂબ ધનાઢ્ય પરિવારમાં એમનું જન્મ થયું હતું. તો પછી શું થાય છે કે કુટેવોમાં પડી જાય છે, બધી કુટેવો એમનામાં આવી જાય છે જયારે મોટા થાય છે ત્યારે. તો પછી એક વખત શું થાય છે, એમના પિતાનું શ્રાદ્ધ હોય છે. તો શ્રાદ્ધ હોય છે તો પછી પંડિતો ત્યાં આવેલા હોય છે, બધા બ્રાહ્મણો. તો બ્રાહ્મણોને પહેલો તો વિષ્ણુને અર્પણ કરી, પછી બ્રાહ્મણોને ભજન જમાડીને પછી પોતે જમવાનું હોય છે. પણ એટલી વખત પણ ઉભા રહેવા માટે તૈયાર થતા નથી, કે જલ્દી કરો જલ્દી કરો, બધાની પાછળ ગાય કરે છે. શું કામ? કારણ કે એમને એક ગણિકા હોય છે ચિંતામણી નામની, એમની પાસે એમને જવાનું હોય છે. પછી એ જે ગણિકા છે એ પણ ખૂબ વાર વાટ જોય છે, પછી એ પોતાનું બારણોને ગેટ ને બધા ઘરના બંધ કરી દે છે, નથી આવતા જયારે બિલ્વમંગલ ઠાકોર. તો બિલ્વમંગલ ઠાકોર ખૂબ ગાય કરે ને બ્રાહ્મણોને જમાડીને પોતાનું જે છે જમવાનું પાર્સલ લઈને નીકળી જાય છે એ ગણિકાને મળવા માટે. તો એ ગણિકાને મળવા જયારે જાય છે તો રસ્તામાં શું થાય છે કે ખૂબ ધોધમાર વરસાદ પડે છે અને નદી વચમાં હોય છે. નદી ક્રોસ કરીને એમને જવાનું હોય છે, તો નદીમાં કૂદી પડે છે અને ખૂબ અંધારા જેવું થઈ જાય છે. તો અંધારામાં જોતા પણ નથી, નદીમાં ખૂબ પાણીનો પ્રવાહ હોય છે, તો કેવી રીતે પાર કરશે? તો એક લાકડા જેવું એમને દેખાય છે, તો એનો સપોર્ટ એને પકડી લે છે અને નદી જે છે પાર કરી લે છે. પછી જયારે નદી પાર કરે છે ત્યારે એમને ખબર પડે છે, તો એ તો શું હતું? એ કોઈ મૃત વ્યક્તિનું શબ હતું, જેને એ લાકડું સમજીને નદીની પહેલી વાર જાય છે. તો પછી ત્યાં જાય અને જે ઓલી ગણિકા હોય છે તો એના ઘર પાસે જયારે પહોંચે છે તો પછી દિવાલ જે છે કૂદીને એમને જવાનું હોય છે. તો દિવાલ પર ચઢી જાય, ચડવા માટે પણ કાંઈ નથી મળતું, તો એક રસ્તા જેવું દેખાય છે, તો એના મદદથી એ ચઢીને જાય છે ને ઉતરે છે ત્યારે વીજળી એમ ચમકે છે ને, તો એના પ્રકાશમાં જોય છે તો શું? તો એક તો સાપ હોય છે, ઝેરીલો સાપ હોય છે. પછી ત્યાં જાય અને બારણું ખખડાવે છે જોર જોરથી અને કહે છે કે એટલા બધા કષ્ટ વેઠીને હું તને મળવા આવ્યો છું ને તું તો બારણા બંધ કરીને બેઠી છો. પછી જયારે દરવાજો ખોલે તો એને બધી કિસ્સાઓ કહે છે કે કેવી રીતે હું અહીંયા પહોંચ્યો છું, કેટલા સંકટોનો સામનો કર્યો છું. તો પછી પહેલાના જન્મમાં ને બિલ્વમંગલ ઠાકોરના એના પહેલાનો જે જન્મ થયો હતો એમાં જે ગુરુ કર્યા હતા ને, તો એ ગુરુ જે છે એ ચિંતામણી નામની ગણિકામાં આવીને એમને ઉપદેશ કરે છે કે મને મળવા માટે આટલા પ્રયત્નો કર્યા, આટલા પ્રયત્નો જો કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે કર્યા હોત તો કૃષ્ણ તમને મળી જાત. તો પછી એમની જે છે ને કે જ્ઞાન ચક્ષુ ત્યારે એ બિલ્વમંગલ ઠાકોરના ઉઘડી જાય છે અને એમને જ્ઞાન થાય છે કે વાત તો સાચી છે. તો પછી એ ત્યાંથી નીકળી જાય છે વૃંદાવન જવા માટે. અને વૃંદાવન જવા માટે એટલા માટે આપણે કહીએ છીએ કે ગુરુનું ખૂબ જ મહત્વ છે.
ગુરુ જે છે ને જ્યાં સુધી આપણે ભગવત ધામમાં નથી પહોંચાડતા ને ત્યાં સુધી આપણું હાથ નથી છોડતા. તો ગુરુ એમને ફરીથી ઉપદેશ કરે છે ને એ વૃંદાવન જવા માટે નીકળી જાય છે. પણ રસ્તામાં શું થાય છે કે પહેલાની જેવી કર્મ જેવા હતા એમના આખા જન્મ દરમિયાન શું કર્યું હતું, તો એ કર્મો જે છે એના કારણે શું થાય છે, ત્યાંથી એક સુંદર સ્ત્રી જાય છે તો એ ફરીથી મોહિત થઈ જાય છે અને એ સ્ત્રી પેલી સ્ત્રી જે હોય છે એની પાછળ પાછળ જાય છે. તો એ સ્ત્રી જયારે ઘરે પહોંચે તો એના જે પતિ હોય છે એને કહે છે કે જો તો આ બ્રાહ્મણ ક્યારથી મારી પાછળ પાછળ આવી રહ્યો છે. તો પછી એના જે પતિ હોય છે એ પૂછે છે કે શું શું પ્રોબ્લેમ છે તમને, શું કામ તમે ફોલો કરી રહ્યા છો. તો પછી કે ઓલા બેન જે માતાજી છે એને એકવાર બોલાવો. તો પછી પોતાની પત્નીને બોલાવે છે તો એમની પાસેથી એ એમના માથાની પિન માંગે છે, હેર પિન હોય છે ને, એ છે કે મને તમારા માથાની પિન આપો ને, તમારા વાળની પિન. તો એ આપે છે સ્ત્રી. તો શું કરે છે એનાથી એ પોતાની બંને આંખો ફોડી નાખે છે. કહે છે કે જોઉં છું તો હું ફસાઉં છું ને તો હું મોહમાં પડું છું, જો આંખો જ નહીં હોય તો પછી મને વિચલિત નહીં થઈ થાઉં હું મારા માર્ગથી. પછી વૃંદાવન જવા માટે નીકળે છે. વૃંદાવનમાં રહે છે. ભગવાનના ખૂબ સુંદર સુંદર ભજનો એમને જે છે કે બનાવ્યા છે અને ખૂબ સુંદર કીર્તન કરતા, ભગવાનનું ભજન કરતા. અને આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે કૃષ્ણ સાક્ષાત એમના પાસે આવીને આમ બેસી જતા અને એમના જે છે બધા ભજનો સાંભળતા. આવા બિલ્વ મંગલ ઠાકોર એ ભગવાનના પછી અનન્ય ભક્ત થઈ જાય છે અને 700 વર્ષ સુધી વૃંદાવનમાં રહે છે. મુક્તિ દેવી આવે છે સાક્ષાત, મુક્તિ એમને લેવા માટે આવે છે તો મુક્તિને પણ ઠોકર મારી દે છે બિલ્વ મંગલ ઠાકોર. તો ભક્ત કેવા હોય છે જે મુક્તિને પણ ઠોકર મારી દે અને 700 વર્ષ સુધી ના, મને તો દાડી સાથે નથી આવવું. મુક્તિ દેવીને એમ કહે છે મને તો મારા કૃષ્ણની સેવા કરવી છે. તો એ 700 વર્ષ સુધી વૃંદાવનમાં રહે છે અને ભગવાનના ખૂબ સુંદર સુંદર ભજનો ગાય છે. તો આવા ભગવાનના ભક્તો હોય છે, અનન્ય ભક્તો. તો આની સાથે આપણો ભક્તિ યોગ નામનું ખૂબ સુંદર મજાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય સમાપ્ત થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તમારા બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધા ખૂબ શાંતિથી મને સાંભળ્યું છે. તો હવે આપણે સાથે મળીને એક માળાનું જપ કરીશું, કારણ કે અનન્ય ભક્તિમાં હમણાં જ આપણે જોયું છે કે ભક્તિ કરવાનું એક જ રસ્તો છે કૃષ્ણને પ્રાપ્ત કરવાનું. તો સૌ પ્રથમ આપણે બધા જે છે તમને બધાને હું વિનંતી કરું છું કે તમે બધા અનમ્યુટ કરજો, જેની શક્ય એ વિડીયો ઓન કરે અને આપણે બધા સાથે મળીને એક માળાનો જપ કરીશું.